श्री गोवर्धन कृष्ण कन्हैया नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूपनाम विभेदेन जगत्क्रीडति यो यतः सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। निस्साधन जनोद्धार करण प्रकटीकृतः गोकुले सस्वरूप श्री वल्लभ शरणं मम। योऽन्तः प्रविश्य मम वाचमीमां प्रसुप्तां संजीवयत्यखिल शक्तिधरस्वधाम्ना अन्यांश्च हस्तचरणश्रवणत्वगादिन् प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यम्। अत्र उपस्थित सर्वे संस्थाना कार्यकर्ताओं, मनोरथि परिवार, विराजमान भूदेवगण एवं अदिव्य सत्संग सुधानु रसपान करवावेला सर्व भाग्यवान भगवदी जनों, गीता सत्संग यात्रानो अद्वितीय दिवस प्रातः काल भक्ति पोषण नो आनंद साथे मळीने लई रह्या छीए। अने आ छे ज तपोभूमि, एटले तपनो अहसास करता, तापनो अहसास करता करता क्यांक सत्संगना शीतल जलना छाटा अपना हृदय पर उड़े ने शीतलतानो अनुभव करता करता छ छ कलाक आ रीते बेसूं ए खरेखर आपनुं तप ज छे। अने मौको मळ्यो छे तप करवानो तो करी लेजो, आ एक अवसर छे। कारण आ भूमि ज तपनी छे, मोटा मोटा महात्माओं आ भूमि में तप करेला छे। सत्संग ए सौथी मोटू सत्कर्म मानवामां आवे छे, कारण के बाकी जेटलाय सत्कर्मो छे एनु फल पुण्य छे, पण सत्संगनु फल भगवान छे, भाव छे, भक्ति छे। बाकी कोई यज्ञ यागादि दान जप तप आ काई पण तमे सत्कर्म करो एनु फल शास्त्रों में पुण्य रूपे पाछु मळे छे, अने पुण्य भोग आपे छे। क्वा स्वर्ग में भोग मळे का भूतल ऊपर सुख रूपे भोग मळे। पुण्यो जल्दी थी भक्ति आपता नथी, पण जे पुण्यो गुरुनी आज्ञा लईने कर्या होय, जो आपणे त्यां एटले जे क्रम एवो छे, सत्कर्मो ने पुण्यो तो करता होय, पण गुरुजनो पासे जईने आज्ञा, हुं यात्रामां जाउं छुं, हुं यज्ञ करूं छुं, हुं आ रीते व्रत करवानो छुं, हुं आ रीते जाप करवानो छुं, बे प्रकारथी पुण्य फळ आपे। एक स्वतंत्र इच्छाथी करेला पुण्यो भोग आपे छे, पण गुरुनी आज्ञाथी करेलुं पुण्य ए भक्तिनुं दान करतो होय छे, कथानुं दान करतो होय छे, सत्संगनुं दान करतो होय छे। एटले ज कहूं भाग्यो देन बहुजन्म समर्जितेन सत्संगमं च लभते पुरुषो यदावे, भाग्यनो उदय थाय। कारण के कर्मो अने कृपा, अमुक वस्तु कर्मथी फल रूपे मळे अने अमुक ठाकोरजी कृपा करीने आपता होय छे। सत्संग ए कर्मोनुं फळ नथी, એ કેવલ ને કેવલ ઠાકોરજીની કૃપાનું ફળ છે। ગઈકાલે ગીતાજીમાં પ્રવેશ કરી રહ્યા હતા, આવો આપણા રોજના ક્રમ પ્રમાણે આજે પણ ગીતાજીના દ્વિતીય અધ્યાયનો આપણે સાથે મળીને પાઠ કરીશું, અને ત્યારબાદ આ પાઠ 5-7 મિનિટ આપણને લાગે, પણ આજ આપણી ધૂન છે એટલે હું ધૂને નથી ગવડાવતો કે સીધા આપણે ગીતાજીના પાઠ તરફ જઈએ, અને આપ લોકો ગીતાજીનું પઠન કરતા થાઓ। 7 દિવસ જ્યારે એક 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 અધ્યાયનું કરશો, તમને હિંમત આવશે, તમને ઉત્સાહ આવશે કે ના મારાથી થઈ શકે છે, અને જ્યારે આવો ભાવ આવશે ને તો ખરેખર તમે ઘરે પણ કરી શકશો। આઈએ મિલકર ભગવદ વાણી કા ગાન કર। અથ દ્વિતીય સંજય વાચ તમ તથા કૃપયાવિષ્ટ મશ્રુપૂર્ણા કુલે ક્ષણમ વિષીદંતમિદં વાક્ય મુવાચ મધુસૂદનઃ। श्रीभगवानुवाच कृतस्त्वया कश्मलमिदं विषमे समुपस्थितं अनार्यजुष्टमस्वर्ग्य मकीर्तिकर्मर्जुन क्लैव्यं मास्मगमपार्थ नैतत्त्वय्युपपद्यते
क्षुद्रम हृदयतोर बल्यम त्यक्तो तिष्ठ परंतप। अर्जुन उवाच कथम भीष्ममहं संख्ये द्रोणं च मधुसूदन इषुभि प्रतियोत्स्यामि पूजार्हावरिसूदनम्। गुरून हत्वा हि महानुभावान् श्रेयो भोक्तुं वेक्ष्यमपीह लोके। हत्वार्थकामास्तु गुरूनिहैव भुञ्जीय भोगान् रुधिरप्रदिग्धान्। न चैतत् विद्म कतरन्नो गरीयो यत्वा जयेम यदि वा नो जयेयुः। यानेव हत्वा न जिजीविषामस्तेव स्थितः प्रमुखे धार्तराष्ट्रा। कार्पण्यदोषोपहतः स्वभाव पृच्छामि त्वां धर्मसम्मूढचेताः। यच्छ्रेयसान्निश्चितं ब्रूहि तन्मे शिष्यस्तेऽहं साधि मां त्वां प्रपन्नम्। नहि पश्यामि ममापनुद्यात् यच्छोकमुच्छोषणमिन्द्रियाणाम्। अवाप्य भूमावसपन्नमृद्धं राज्यं सुराणामपि चाधिपत्यं। सञ्जय उवाच एवमुक्त्वा ऋषिकेशं गुडाकेशः परन्तप। न योत्सैति गोविन्द मुक्त्वा तुष्णीं बभूवः। तमुवाच ऋषिकेश प्रहसन्निव भारत सेनयोर्वयोर्मध्ये विषिन्दन्तमिदं वच। श्रीभगवान् वाच अशोच्यानन्वशोचस्त्वं प्रज्ञावादांसभाषसे। गतासून गतासूंश्च नानुशोचन्ति पण्डिताः। न त्वेवाहं जातुनासं न त्वं नेमे जनाधिपाः। न चैव न भविष्याम सर्वे वयमतः परं। देहिनोऽस्मिन्यथा देहे कौमारं यौवनञ्जरा। तथा देहान्तरप्राप्तिर्दिरस्तत्र न मुह्यते। मात्रा स्पर्शांसु कौन्तेय शीतोष्णसुखदुःखदाः। आगमापायिनो नित्यास्तांस्ते तिक्षस्व भारत। यं हि न व्यथयन्त्येते पुरुषं पुरुषर्षभ समदुःखसुखं धीरं यो मृतत्वाय कल्पते। नासतो विद्यते भावो नाभावो विद्यते सतः। उभयोरपि दृष्टोऽन्तस्त्वनयोस्तत्त्वदर्शिभिः। अविनाशी तु तद्विद्धि येन सर्वमिदं ततं। विनाशमव्ययस्यास्य न कश्चित् कर्तुमर्हति। अन्तवन्त इमे देहा नित्यस्योक्ता शरीरिणः। अनाशिनो प्रमेयस्य तस्माद्युद्यस्व भारत। य एनं वेत्ति हन्तारं यश्चेनं मन्यते हतम्। उभौ तौ न विजानीतो नायं हन्ति न हन्यते। न जायते म्रियते वा कदाचिन् नायं भूत्वा भविता वा न भूयः। अजो नित्यः शाश्वतोऽयं पुराणो न हन्यते हन्यमाने शरीरे। वेदा विनाशिनं नित्यं य एनमजमव्ययं। कथं सः पुरुषः पार्थ कं घातयति हन्तिकम्। वासांसि जीर्णानि यथा विहाय नवानि गृह्णानि नरोपराणि। तथा शरीराणि विहाय जीर्णान्यन्यानि संयाति नवानि देहि। नैनं छिन्दन्ति शस्त्राणि नैनं दहति पावकः। न चैनं क्लेदयन्त्यापो न शोषयति मारुतः। अच्छेद्योऽयमदह्योऽयम् अक्लेद्यो स्वस्य एव च। नित्यस्सर्वगतस्थाणु रचलोऽयं सनातनः। अव्यक्तोऽयमचिन्त्योऽयमविकार्योऽयमुच्यते। तस्मादेवं विदित्वैनं नानुशोचितुमर्हसि। अथ चैनं नित्यजातं नित्यं वा मन्यसे मृतं। तथापि त्वं महाबाहो नैवं शोचितुमर्हसि। जातस्य हि ध्रुवो मृत्युर्ध्रुवं जन्म मृतस्य च। तस्मादपरिहार्येऽर्थे न त्वं शोचितुमर्हसि। अव्यक्तादीनि भूतानि व्यक्तमद्यानि भारत। अव्यक्तनिदयान्यैव तत्र का परिदेवना।
आश्चर्यवत् पश्यति कश्चिदेन मास्यर्यवत् वदति तथैव चान्य आश्चर्यवच्चेन मन्य शृणोति श्रुत्वाप्येनं वेदन चैव कश्चित् देहि नित्यमवद्योयं देहे सर्वस्य भारत तस्मात् सर्वाणि भूतानि न त्वं शोचितुमर्हसि स्वधर्ममपि चापेक्ष्य न विकम्पितुमर्हसि धर्म्याद्धि युद्धाच्छ्रेयोऽन्यक्षत्रियस्य न विद्यते यद्रच्छया चोपपन्नं स्वर्गद्वारमपावृतं सुखिनः क्षत्रियः पार्थ लभन्ते युद्धमीदृशम् अथ चेत्त्वमिमं धर्म्यं सङ्ग्रामं न करिष्यसि ततस्वधर्मं कीर्तिं च हित्वा पापमवाप्स्यसि अकीर्तिं चापि भूतानि कथयिष्यन्ति ते व्ययां सम्भावितस्य चाकीर्तिर्मरणादितिरिच्यते भयाद्रणादुत्परतं मस्यन्ते त्वां महारथाः येषां च त्वं बहुमतो भूत्वा यास्यसि लाघवम् अवाच्यवादांश बहून् वदिष्यन्ति तवाहिताः निन्दन्तस्तव सामर्थ्यं ततो दुःखतरं नु किम् अतो वा प्राप्स्यसि स्वर्गं जित्वा वा भोक्ष्यसे महिम् तस्मादुत्तिष्ठ कौन्तेय युद्धाय कृतनिश्चयः सुखदुःखे समे कृत्वा लाभालाभो जयाजयो ततो युद्धाय युद्यस्व नैवं पापमवाप्स्यसि एषा ते विहिता सांख्ये बुद्धियोगेति मां शृणु बुद्ध्या युक्तो यजापार्थ कर्मबन्धं प्रहास्यसि नेहाभिक्रमनासोऽस्ति प्रत्यवायो न विद्यते स्वल्पमप्यस्य धर्मस्य त्रायते महतो भयात् व्यवसायात्मिका बुद्धिर्वेकेह कुरु नन्दन बहुशाखाह्यनन्तास्य बुद्ध्यो व्यवसायिनां यामिमां पुष्पितां वाचं प्रवदन्त्यभिपश्चितः वेदवादरतापार्थ नान्यदस्तीति वादिनः कामात्मानस्वर्गपरा जन्मकर्मफलप्रदां क्रियाविशेषबहुलां भोगेश्वर्यगतिं प्रति भोगेश्वर्यप्रसक्तानां तया परतचेतसां व्यवसायात्मिका बुद्धि समाधो न विधीयते त्रैगुण्यविषया वेदा निस्त्रैर्गुण्यो भवार्जुन निर्द्वन्द्वो नित्यसत्त्वस्थो निर्योगक्षेम आत्मवान् यावानर्थ उदपाने सर्वतः संप्लुतोदके तावान् सर्वेषु वेदेषु ब्राह्मणस्य विजानतः कर्मण्येवाधिकारस्ते मा फलेषु कदाचन मा कर्मफलहेतुर्भुर्मा ते सङ्गोस्त्वकर्मणि योगस्थ कुरु कर्माणि सङ्गं त्यक्त्वा धनञ्जय सिद्ध्यसिद्ध्यो समो भूत्वा समत्वं योग उच्यते दूरेण ह्यवरं कर्म बुद्धियोगाद्धनञ्जय बुद्धौ शरणमन्विच्य कृपणा फलहेतवः बुद्धियोगो जहातीह उभे सकृतदुष्कृते तस्माद्योगाय युज्यस्व योगकर्मसु कौशलं कर्मजं बुद्धियुक्ता हि फलं त्यक्त्वा मनीषिणः जन्मबन्धविनिर्मुक्ता पदं गच्छन्त नामयं यदा ते मोहकलिलं बुद्धिर्व्यतितरिष्यति तदा गन्तासि निर्भेदं श्रोतव्यस्य श्रुतस्य च श्रुती विप्रतिपन्नाते यदा स्थास्यति निश्चला समाधावचला बुद्धिस्तदा योगमवाप्स्यसि अर्जुन उवाच स्थितप्रज्ञस्य का भाषा समाधिस्थस्य केशव स्थितधिः किं प्रभाषेत किमासीत व्रजेत किं श्रीभगवानुवाच प्रजहाति यदा कामान् सर्वान् पार्थमनोगतान् आत्मन्येवात्मना तुष्टः स्थितप्रज्ञस्तदोच्यते दुःखेष्वनुद्विग्नमनाः सुखेषु विगतस्पृहा वितरागभयक्रोधः स्थितधिर्मुक्तिरुच्यते यः सर्वत्रानभिस्नेहः
तत्तत् प्राप्य शुभाशुभम् नाभिनन्दति न द्वेष्टि तस्य प्रज्ञा प्रतिष्ठिता यदा संहरते चायं कुर्मोङ्गानीव सर्वशः इन्द्रियाणीन्द्रियार्थेभ्य तस्य प्रज्ञा प्रतिष्ठिता विषया विनिवर्तन्ते निराहारस्य देहिन रसवर्जरसोऽप्यस्य परं दृष्ट्वा निवर्तते यततो ह्यपि कौन्तेय पुरुषस्य विपश्चितः इन्द्रियाणि प्रमाथीनि हरन्ति प्रसभं मन तानि सर्वाणि संयम्य युक्त आसीत् मत्परः वसे हि यस्येन्द्रियाणि तस्य प्रज्ञा प्रतिष्ठिता ध्यायतो विषयान् पुंसः सङ्गस्तेषुपजायते सङ्गात् सञ्जायते कामः कामात् क्रोधो विजायते क्रोधात् भवति सम्मोह सम्मोहात् स्मृतिविभ्रमः स्मृतिभ्रंशात् बुद्धिनाशो बुद्धिनाशात् प्रणश्यति रागद्वेषवियुक्तेस्तु विषयानिन्द्रियैश्चरन् आत्मवश्यैर्विधेयात्मा प्रसादमधिगच्छति प्रसादे सर्वदुःखानां हानिरस्योपजायते प्रसन्नचेतसो ह्याशु बुद्धिः पर्यवतिष्ठते नास्ति बुद्धिर्युक्तस्य न चायुक्तस्य भावना न चाभावयतः शान्तिरसान्तस्य कुतः सुखम् इन्द्रियाणां हि चरतां यन्मनोऽनुविधीयते तदस्य हरति प्रज्ञा वायुर्नावमिवाम्भसि तस्माद्यस्य महाभावो निगृहीतानि सर्वशः इन्द्रियाण्यर्थेभ्यस्तस्य प्रज्ञा प्रतिष्ठिता यानि सा सर्वभूतानां तस्यां जागर्ति संयमी यस्यां जागृति भूतानि सानि सा पश्यतो मुने आपूर्यमाणमचलप्रतिष्ठं समुद्रमाप प्रविशन्ति यद्वत् तद्वत् कामायं प्रविशन्ति सर्वे सशान्तिमाप्नोति न कामकामी विहाय कामान्य सर्वान् पुमांश्चरति निःस्पृहः निर्ममो निरहङ्कार सशान्तिमधिगच्छति एषा ब्रह्मी स्थितिः पार्थ नैनां प्राप्य विमुह्यति स्थित्वा स्यामन्तकालेऽपि ब्रह्मनिर्वाणमृच्छति ॐ तत्सदिति श्रीमद्भगवद्गीतासूपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे साङ्ख्ययोगो नाम द्वितीयः श्रीकृष्णार्पणमस्तु बोलो गीता भैया की जय गोवर्धन नाथ की जय श्रीमद्भगवद्गीतानु काले दर्शन करता थोड़ीक प्रस्तावना आपणे बांधी विश्व पर्व ने अंतर्गत श्रीमद भगवद गीता एम जोवा जाओ तो भगवद गीता नु पूरु नाम साचु नाम तो श्रीमद भगवद गीतो उपनिषद आ एक उपनिषद छे भगवान ना मुखमाथी निसरेली आ एक दिव्य कथा छे पण आ कृष्ण उपनिषद गीतो उपनिषद अपने त्या संस्कृत साहित्य में उपनिषद शब्द ए स्त्रीलिंग मानवामां आवे छे एटले एने गीता नामथी आपणे ओळखीए छे श्रीमद भगवद गीता गई काले जोयुं एम उपनिषदोनो सार छे सर्व उपनिषदो गावो दुग्धा गोपाल नंदन दोनारा स्वयं परमात्मा छे श्री कृष्ण छे कारण दोहू पण एक कला छे एमने एम गायने कोई दोही न सके ए पण आवडवुं जोईए અને ભગવાને એ રીતે દોહન કર્યું કે દુગ્ધ સમગ્ર સૃષ્ટિને પ્રાપ્ત થયું ભગવદ્ ગીતાજી નવમા દિવસે જ્યારે ભીષ્મજી પડ્યા ધૃતરાષ્ટ્રે બોલાવ્યા સંજયને પ્રશ્ન કર્યા છે અને ધૃતરાષ્ટ્ર ઉવાચથી પ્રથમ અધ્યાય પ્રારંભ થાય છે 18 અધ્યાયની આ કથા પ્રથમ 6 અધ્યાય મેં પહેલા પણ સમજાવ્યું એમ કર્મ ભક્તિ અને જ્ઞાન આ ત્રણ માર્ગ શાસ્ત્રોએ આપ્યા શ્રીમદ ભાગવતે પણ કહ્યું યોગાસ્ત્રયો મયા પ્રોક્તા નૃણામસ્તયો વિધિચ્છયા જ્ઞાનમ કર્મશ્ચ ભક્તિશ્ચ જ્ઞાન કર્મ અને ભક્તિ આ ત્રણ પ્રભુ પ્રાપ્તિના માર્ગ બતાવવામાં આવ્યા છે ધૃતરાષ્ટ્ર ઉવાચથી પ્રારંભ થયો એની વાત કરી
મહાભારતની ગઈકાલે વાત કરી હતી, મહાભારતનું યુદ્ધ જે રીતે ઉપસ્થિત થયું, કેટકેટલી ઘટનાઓ એની સાથે જોડાયેલી છે। યુદ્ધના મેદાનમાં કોઈ ધર્મોપદેશ અપાયો હોય એવો એકમાત્ર આ દિવ્ય ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા છે। સ્થાન બહુ મહત્વનું રાખે છે। બીજા જેટલાય ઉપનિષદો છે, ક્યાંક વનમાં ગુરુના ચરણોમાં બેસી શિષ્ય પ્રશ્ન કરે છે અને ગુરુ ઉત્તર આપે છે, અને એ રીતે ઉપનિષદની સંસ્કૃતિ, નજીક બેસવાની સંસ્કૃતિ એ આપણી સંસ્કૃતિ છે। આપણા જેટલાય ધર્મગ્રંથો છે એ કોઈ સભામાં કોઈની ઉદ્ઘોષણા નથી, કોઈની સભાના વચનો નથી, કોઈ પૂછે છે અને ઉત્તર અપાય છે, સંવાદ છે। અહીંયા પણ કૃષ્ણ અર્જુન સંવાદ, એ ગઈકાલે એ પણ આપણું દર્શન કર્યું કે ચાર સંબંધના સંવાદ જોયો, સારથી અને રથી વચ્ચેનો, ગુરુ અને શિષ્યની વચ્ચેનો, બે સખાઓની વચ્ચેનો અને ભગવાન અને ભક્તની વચ્ચેનો। આ ચારે સંબંધે સંવાદ થઈ રહ્યા છે। સંસ્કૃત સાહિત્યમાં સંવાદના પણ ત્રણ પ્રકાર બતાવવામાં આવ્યા છે, એક રાજા જેવો, બીજો મિત્ર જેવો અને ત્રીજો કાંત જેવો। આ ત્રણ પ્રકારના સંવાદની ઉપદેશની વાત છે। વેદ એ રાજા જેવો ઉપદેશ આપે છે। રાજા કોઈ વાત તો ખુલાસો ન કરે, એ સીધો કે બસ આને ફાંસીની સજા, આને હમણાં બહાર કાઢો, આ લઈ આવો। વેદ પણ આજ્ઞા કરે છે, એમાં બહુ ખુલાસો ના હોય, એમાં આજ્ઞા જ હોય। સત્યમ વદ ધર્મમ ચર, શબ્દોનું મહત્વ હોય, જે શબ્દો કહેવામાં આવે એને શત પ્રતિશત ફોલો કરવાના હોય। એટલે સંસ્કૃત સાહિત્યમાં ત્રણ પ્રકારના ઉપદેશની વાત છે। એક રાજા જેવો, એ વેદ આપે છે। પુરાણો મિત્ર જેવો ઉપદેશ આપે છે। બે મિત્રો વાત કરતા હોય ત્યારે ભાષા બદલાઈ જાય, કહેવાનો ટોન બદલાઈ જાય, ખૂબ લોજિક આપી સમજાવીને વાત કરવામાં આવે, ઉદાહરણો આપીને કહેવામાં આવે, એ પુરાણોનો ઉપદેશ છે। અને ત્રીજો કાંતા, જો જેટલા કાવ્યો છે એમાં રસમય વાત હોય। આ સંવાદની પણ વિશેષતા એ છે ગીતાજીના, અહીંયા અર્જુન એટલે ઋજુ, જે કોમળ છે એ અર્જુન છે, ઋજુતા છે, અને કૃષ્ણમાં મધુરતા છે। કૃષ્ણની સાથે અર્જુન છે, અર્જુન કોઈ પણ ભાવે પ્રશ્ન કરે છે, પણ ગીતાજીમાં તમે જોશો તો ભગવાનનો ભાવ અર્જુન માટે એક સખા પ્રત્યેનો પ્રધાન રૂપે રહેલો છે। એક મિત્ર જેમ વાત કરતો હોય એ રીતે ભગવાન કરે છે, અને છેલ્લે તો કોઈ યથેચ્છસી તથા કુરુ, તને જેમ ગમે, તને જે યોગ્ય લાગે એ પ્રમાણે કર, એક મિત્રની જેમ ભગવાન સમજાવી રહ્યા છે। અને આની જે ચર્ચા આપણે કરી રહ્યા છે, બંને વક્તાઓ સારથી છે, અહીંયા ભગવાન કહેનારા છે એ પણ સારથી છે, અર્જુન જે સંજય કહે છે એ પણ સારથી છે, બંનેમાં ફરક એ છે, સાંભળી બંને જણાય છે, શ્રોતા અર્જુન પણ શ્રોતા છે અને ધૃતરાષ્ટ્ર પણ શ્રોતા છે। અર્જુને ઉપદેશ રૂપે સાંભળી અને ધૃતરાષ્ટ્રે સમાચાર રૂપે સાંભળી ગીતાજી, એટલે જે અસર અર્જુન પર થઈ એ ધૃતરાષ્ટ્ર પર નથી થઈ। જો ગીતાજી તો એ જ છે, તો પછી જે રીતે અર્જુનની મનોદશા થઈ એ જ દશા ધૃતરાષ્ટ્રની પણ હોવી જોઈએ, કારણ કે એણે પણ સાંભળ્યું છે, પણ સાંભળવા સાંભળવામાં ફરક છે। એ જ સ્વાતિ બિંદુ કેળમાં પડે, છીપમાં પડે કે સર્પમાં જાય, જુદું રૂપ ધારણ કરી લે છે। શાસ્ત્ર એમ કહે કે જ્યારે સ્વાતિ નક્ષત્રનું બિંદુ પડે, કેળમાં બને પડે તો કપૂર બને, છીપમાં પડે તો મોતી બને, સર્પની અંદર જાય તો વિષ બને। આ જ ભગવદ્ ગીતાજીના કેટલા પ્રકારના ઉપયોગો સમાજમાં થાય છે એમ જોવા જાવ તો, ઘણા મોટિવેશનના રૂપે સમજાવે છે, ઘણા એને ભક્તિનો ગ્રંથ, ઘણા કર્મના સિદ્ધાંતની વાત કરે છે, ઘણા યોગ રૂપે એને સ્વીકાર કરે છે, ઘણા ધ્યાન માર્ગ રૂપે એને, તમે જુદા જુદા આચાર્યો યા જુદા જુદા માર્ગના જે જે શ્રેષ્ઠીઓ છે એના મુખે સાંભળશો તે જાણે પોતાનો મત વિશેષ રૂપે પ્રસ્થાપિત કરતા હોય એમ લાગશે। પણ એકવાર બધા મતથી મુક્ત થઈને કેવળ ભગવાનની વિચારથી સાંભળશો તો ક્યાંક ને ક્યાંક મહાપ્રભુજીના મતની નજીક તમને લાગશે, ક્યાંક ભગવાન અર્જુનને શરણાગતિ તરફ લઈ જઈ રહ્યા છે। કારણ કે આખી ગીતા સંભળાવીને ભગવાન ઈચ્છે છે શું અર્જુન પાસે,
શું બધું છોડીને ધ્યાનમાં બેસી જાય? શું બધું છોડીને યજ્ઞ કરવા લાગે? શું બધું છોડીને સંન્યાસ લઈ લે? શું બધું આપીને નીકળી જાય? ભગવાન કરાવવા શું ઈચ્છે છે અર્જુન પાસે? એ જેનું પરમ ફળ કહી શકાય. ભગવાન ઈચ્છે છે કે લડે, એ જીતે, ભાગે નહીં. એટલે ભગવાન ને ધ્યાન કરાવવા ઈચ્છે છે, ને યજ્ઞ કરાવવા ઈચ્છે છે. જોવા જાઓ તો ભગવાન શું, યુદ્ધાય કૃત નિશ્ચય, તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય, યુદ્ધાય કૃત નિશ્ચય, યુદ્ધ લડવા માટે નિશ્ચય થાય. એમ પણ ભાગનારો વ્યક્તિ ભગવાનને ગમતો નથી. જે જે પોતાના કર્તવ્યોથી ભાગે છે ને, એ ભગવાનને અરુચિકર લાગે છે. જવાબદારીઓ નિભાવનારા લોકો ભગવાનને ગમે છે. અને એમ પણ તમે તમારું કામ થોડા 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 પેન્ડિંગ કરતા જાઓ ને, ભેગું કરતા જાઓ, એટલે તમને એનું ટેન્શન રહે ને, ટેન્શનનો થાક લાગે. પણ કામ પતાવી લો ને તો શાંતિ થઈ જાય. ન કર્યાનો થાક હોય છે, કર્યાનો તો આનંદ હોય છે. કામ પતાવી લેવાની શાંતિ. જો જે દિવસે તમને ઓફિસનું તમારું કામ હોય ને, બધું કમ્પ્લીટ કરીને દુકાનેથી નીકળશો ને, એટલે શાંતિ, આજે બધું પતાવી નીકળે. પણ અડધું મૂકીને જશો ને તો થાકેલા ઘરે રહેશો, થાકેલા ઊંઘે બરાબર નહીં આવે, પહોંચશો ત્યારે થાકેલા છો. કારણ યોગ કર્મસુ કૌશલમ, ઉત્તમ રીતે કર્મ નથી કર્યું, જવાબદારીને સંપૂર્ણ રીતે નથી નિભાવી, અધૂરું મૂકીને આવે એટલે થાકેલા છો, ચિંતામાં છો, શોકમાં છો, ઉદ્વેગમાં છો. જે દિવસે સંપૂર્ણ કરશો, છોકરો લેસન પૂરું કરી લે ને, ત્યારે એને ઊંઘ સારી, આજે બધું લેસન પતાવી લીધું, શાંતિ છે. પતાવ્યાની શાંતિ હોય છે, છોડ્યાના ઉદ્વેગ હોય છે. એટલે ભગવાન સમજાવે છે. અહીંયા આગળ ચર્ચા ઘણી નીકળશે, આગળ આપણે કરીશું, પણ આપણે ગીતાજીમાં પ્રવેશ કરીએ તો એની પ્રસ્તાવના પણ ઘણો સમય, કારણ કે આ બધી ચર્ચાઓ તો એવી અનંત છે. કારણ કે ગીતાજીના એક એક યોગો, અર્જુન વિષાદ યોગ, અહીંયા યોગ છે, યોગ એટલે જોડાવવું. પ્રયોગ તો છે અર્જુન ઉપર પરમાત્માનો, પણ ફળ રૂપે યોગ મળે છે. યોગમાં પણ કેટલા પણ શબ્દો આવે ને, કે વિયોગ ને સંયોગ ને યોગ ને પ્રયોગ. આ ભગવાનનો એક અર્જુન પરનો પ્રયોગ છે, અને પ્રયોગ દ્વારા યોગની પ્રાપ્તિ થઈ છે. વિષાદ સાથે યોગ થઈ ગયો. ભગવાન તો પ્રસાદ સાથે યોગ આપનારા છે. ભગવાનથી દૂર રહેવું એ જ વિષાદ છે, અને ભગવાનની નિકટ જતા જ પ્રસાદનો અનુભવ થવા લાગે છે. એટલે આખી ગીતાજીની યાત્રા વિષાદથી પ્રસાદ સુધીની હશે. પ્રારંભ કર્યો પ્રથમ શ્લોક ધૃતરાષ્ટ્ર ઉવાચથી, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. બધા જ બોલે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ગઈકાલે જેમ વાત કરી એમ અંધ દ્રષ્ટિથી શરૂઆત થાય છે. ધૃતરાષ્ટ્ર બોલે છે, ધૃતરાષ્ટ્રની પણ ચર્ચા કરી, કોની અંદર આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ કહી શકાય? અંધથી શરૂઆત થઈ, અને એક દ્રષ્ટિની પણ વાત કરી કે અંધદ્રષ્ટિ છે, દૂરદ્રષ્ટિ છે, દિવ્ય દ્રષ્ટિ છે, સહસ્ત્ર દ્રષ્ટિ છે, અનેક પ્રકારની દ્રષ્ટિની વાત ગીતાજીમાં છે. પણ ગીતાજી કઈ દ્રષ્ટિ આપે? તો કે વિવેક દ્રષ્ટિ આપે, ભાવ દ્રષ્ટિ આપે, અનાશક્તિની દ્રષ્ટિ આપે, તત્વ દ્રષ્ટિ આપે છે. બાકી ભોગ દ્રષ્ટિ તો દુનિયા પાસે છે જ, પણ ભાવ દ્રષ્ટિ ગીતાજી આપે છે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા. ગુરુ બનીને ભગવાન જ્ઞાનનું અંજન આજે છે અર્જુનની આંખોમાં. એ જ અર્જુનની જ્યારે દ્રષ્ટિ બદલાય છે, વસ્તુ એ જ છે, આંખો એ જ છે, આંખો બધા પાસે હોય છે, પણ બધાની દ્રષ્ટિ જુદી હોય છે. ભગવાનનું સમાધાન, કારણ કે સમાધાન કેવું મળે? જો દુનિયામાં ઘણા પાસે સમાધાન લેવા જઈએ આપણે, પણ એવું સમાધાન આપે કે આપણને ખબર જ ના પડે કે હા પાડી કે ના પાડી, આપણે કઈ ચોખવટ જ ના હોય. ઘણા લોકો પાસે તમે જવાબ લેવા જાઓ ને તો એ રીતે વાત કરે કે આપણને ખબર જ ના પડે કે આ કહેવા શું માંગે છે.
એટલે સમાધાન ત્રણ વસ્તુ પર, ત્રણ બાબત મહત્વની રાખે. એક, સમાધાન સચોટ હોવું જોઈએ, સ્પષ્ટ હોવું જોઈએ, ક્લેરિટી હોવી જોઈએ. જેની પાસે તમે સમાધાન લેવા ગયા એના જવાબમાં સ્પષ્ટતા હોવી જોઈએ. હા ને ના સ્પષ્ટ રૂપે સમજાવ્યું, આમ કરો તો સારું, પણ તમે પણ જે વિચારો છો એ ખોટું નથી. તો આમ થાય કરવું શું, કહ્યું શું, હમણે જ ખબર ના પડે. એટલે ભગવાનના ઉપદેશમાં સ્પષ્ટતા છે. સમાધાન સ્પષ્ટ હોવું જોઈએ. જેની પાસે પણ જવાબ લેવા જાઓ, ઉત્તર લેવા જાઓ, ક્લેરિટી એની વાતમાં દેખાવી જોઈએ. બીજું, સમાધાન સરળ હોવું જોઈએ, થઈ શકે એવું. ઘણા લોકો એવા ઉપાય બતાવે કે એક જ દિવસમાં 1,25,000 જાપ કરો, કે એક દિવસમાં થાય કઈ રીતે, એવા ઉપાય બતાવે કે આપણાથી એ થવાના જ ના હોય. અને પછી જો બસ આ ભૂલ કરીને એટલે એમાં રહી ગયા તમે, અને છેલ્લે બધું કરો તો કદાચ ભાવથી નહીં કર્યું હોય એટલે નહીં મળ્યું હોય. હવે ભાવથી કર્યું કે નહીં કેમ જોવા જાય. એક વૈદ્ય પાસે એક વ્યક્તિ ગયો ને બીમારી, કે કોઈનાથી રોગ દૂર થતો નથી. વૈદ્ય, તમારું નામ બહુ સાંભળ્યું છે, કે તમારી દવા અમોગ છે તો દવા આપો ને. એટલે કે આ પડીકી, આ પડીકી 100% સારું થઈ જશે, પણ આ પડીકી શેની સાથે ખાવાની, તો કે સિંહણના દૂધ સાથે. હવે સિંહને પકડવા જવું ક્યાં ને ક્યાં એનું દૂધ. હવે આવા જ જો ઉપાય મળવાના હોય તો પછી પોતે ગોતી લેવા સારા. સરળતા હોવી જોઈએ ઉપાયમાં, એવો ઉપાય મળવો જોઈએ કે જેમાં સચોટતા તો હોય પણ સરળતા, થઈ શકે એવું હોય. અમાવસના દિવસે કાળી ગાયનું વાછરડું ને કાળું હોવું જોઈએ ને, એને પછી આ રીતે બનાવેલી રોટલી ખવડાવજો. પેલો આખો ગામમાં આટા મારે, પણ કાળી ગાય મળે જ નહીં. રોજ સામે સ્કૂટર જોડે ભટકાતી હોય પણ એ દિવસે ના મળે, અમાવસના દિવસે. લોકોના ઉપાયો એવા હોય છે, અને ઘણી વાર લોકો તો એવા એવા ઉપાયો શોધી આવે, ખબર જ ના પડે કે આ કયું વાસ્તુ, વાસ્તુના નામે બધું. આ વાસ્તુમાં હોય નહીં, કોઈ વાસ્તુના ગ્રંથમાં 80% વસ્તુઓ લખેલી નથી હોતી જે આપણા ઘરમાં આપણે કરતા હોય છે. લોકો આ રાખો ને લાફિંગ, આ રાખો ને આ રાખો ને પેલું રાખો, કા જે પોતે ઘર છોડીને વૈરાગ્ય ધારણ કરીને જતા રહ્યા એ તમને ઘરમાં સમૃદ્ધિ આપશે? મૂળ વાત એ છે, એ તો તમને જોડે લઈ જશે. મૂળ વાત એ છે ઉપાય પણ કેવા કરવા, અને ઉપાય આપનારા પણ એવા જાત જાતના ઉપાયો લોકોને આપે. આપણને આશ્ચર્ય કે લાયા ક્યાંથી, કૃપા અહીંયા જ અટકેલી છે લોકો ને, અહીં રૂકી હોય એ કૃપા. આ કચોરી ખવડાવો ને સમોસા ખવડાવો ને પછી આવું થઈ જાય બધું. મૂળ વાત એ છે સૌથી પહેલા સ્પષ્ટ હોવું જોઈએ, સરળ હોવું જોઈએ, અને ત્રીજી વાત સરસ હોવું જોઈએ. જે ઉપાય બતાવે એ કરવાનો વ્યક્તિને ઉત્સાહ પણ આવવો જોઈએ, એને એ સમયે કરતા કરતા આનંદ થવો જોઈએ કે મારા થકી આ સત્કર્મ થયું, એ વસ્તુનો આનંદ થવો જોઈએ. આપણે ત્યાં મોટાભાગે કોઈ પણ ઉપાય રૂપે, યા દાન અપાય, યા વ્રત અપાય, યા જપ અપાય, મોટાભાગે આ ત્રણ ઉપાયો દ્વારા સોલ્યુશન શોધતા હોય છે. સરસ હોવું જોઈએ, જે બી કરીએ ઉપાય રૂપે ચિત્તમાં એની પ્રસન્નતા હોવી જોઈએ. કારણ કર્મ માર્ગની સફળતા શેની છે, મહાપ્રભુજી એ જ સમજાવે છે કે કર્મની સફળતા યદા ચિત્તમ પ્રસિદ્ધતે, ચિત્તની પ્રસન્નતા એ જ કર્મની સફળતા છે. કોઈ પણ કર્મ જ્યારે કરો છો એના ફળ રૂપે ચિત્તમાં પ્રસન્નતા મળે છે, અને જો પ્રસન્નતા નથી તો એ કર્મ સફળ નથી. પ્રભુ ત્રણે રૂપે ઉપાય બતાવે છે, લાભ પણ બતાવે છે, તો સ્પષ્ટતા છે. તસ્માદ ઉત્તિષ્ઠ કૌન્તેય, યુદ્ધમાં તારું કલ્યાણ છે. બીજું, એનો આ લાભ પણ છે, સરળ છે, સમજાય એવું છે, અને યુદ્ધ જોડે કોઈ વાંધો હોય અર્જુનને એમ નથી. એક વાત સમજી લો, અર્જુનને અહિંસા જાગી નથી, અહિંસા કોઈ લગાવ નથી અર્જુન સાથે, કે એને અહિંસા પ્રગટ થઈ ગઈ હોય કે હવે જીવ હિંસા કરવી નથી, યુદ્ધ લડવું નથી, મારે વૈરાગ્ય અને અહિંસક થઈ જવું છે. અહિંસા જાગી હોત તો ભગવાન જરૂર સાથ આપે, એને મોહ જાગ્યો છે. અને મોહ જાગે ને ત્યારે માણસ પોતાની કમજોરીને સારા સારા શબ્દોના કપડાં પહેરાવીને ઢાંકવાની કોશિશ કરે. કોઈ જયારે લડવાની તાકાત ના હોય ને, એટલે માણસ હવે એના જેવું કોણ થાય, જવા દો ને, ભલે ને બોલી ગયો, ચોખ્ખું કેમ લડવાની તાકાત નથી. આપણે શું પોતાની ઉદારતા, પોતાની સમજણ બતાવી કે એના કરતા હું સમજદાર છું, એના જેવું કોણ થાય,
હવે એના જેવા થવાની તાકાત નથી, એ નથી કહેતા. એમ ઘણી વાર જ્યારે જ્યારે આપણે આપણી કમજોરીને ઢાંકીએ છીએ, અને લોકો એક્ઝામ્પલ બી એવા એવા આપે ને કોઈ જે કાંઈ ન કરતો, આનું કામ તો નરસિંહ મહેતા, હવે ક્યાં નરસિંહ મહેતા ને ક્યાં નવરો માણસ, એક્ઝામ્પલ તો ઠેકાણે આપો. લોકો એવા એવા મહાપુરુષોના ભગવાનના એવા ખરાબ જગ્યા એક્ઝામ્પલ આપતા હોય છે, એવી નબળી જગ્યાએ ખરેખર આપણે એક અપરાધ છે. કોઈ છોકરો બહુ આમ નટખટ હોય, આ તો કૃષ્ણ જેવો, હવે ક્યાંક ભગવાન કૃષ્ણને ક્યાં આને આની જોડે સરખાવાય. અમુક વાર અમુક વસ્તુ અમુક, જો નબળાને શ્રેષ્ઠી જોડે સરખાવ તો એના પ્રશંસા છે, પણ શ્રેષ્ઠીને નબળા જોડે સરખાવ તો એનું અપમાન છે. તમારા ઘરમાં કોઈ કામ કરવા બેન આવતા હોય અને કોઈ મહેમાન ઘરે આવે ને કે આ તમારા કામવાળા બેન તો બિલકુલ શેઠાણી જેવા લાગે, સેમ બંનેનો ચહેરો, પેલાનો ચહેરો ખીલી જાય કામવાળીનો, પેલાનો પડી જાય કે મારો આના જેવો ચહેરો. સરખામણી પણ ક્યાં થાય, કોની જોડે થાય? એમ જ્યારે પણ કોઈની સરખામણી કરતા હો ત્યારે વિચાર કરજો, ગમે તેને એમ, કારણ આ મનુષ્યની આદત છે. આપણે પણ દોષો, આપણી પણ કમજોરીઓ, કમાવાની ત્રેવડ ના, હવે આ બધું મૂકીને જવાનું છે, શું દોડાદોડી કરીને, ચોખ્ખું કે કમાવાની આવડત નથી. લોકો પાછા એને કપાવે સંતોષમાં, અનાવડત અને સંતોષ બંનેમાં બહુ ફરક છે. જો જડ બનવું અને નિર્મોહી બનવું બંનેમાં ફરક છે. કસામાં મોહ ન રાખો, એટલે એનો અર્થ જે મરતા હોય મરે, આપણે શું કહો, ભલે ને એક્સિડન્ટ થયું, આપણે ક્યાંય ફોન ફસાવીએ નહીં, આવું થાય, જડ થઈ જવું થાય. અનાસક્ત બનવું અને જડ બની જવું બંનેમાં ફરક છે ને, બંનેમાં ફરક છે. વસ્તુ એક સરખી લાગે ઘણી વાર, પણ એ વૈચારિક રૂપે ઘણો મોટો ફરક છે. એટલે જ્યારે ભગવાન કોઈ એક શબ્દ વાપરતા હોય ત્યારે એ શબ્દનું ખૂબ ચિંતન કરી એ શબ્દને બહુ સારી રીતે સમજવું પડે. સત્ય પણ કહીએ છે તો સત્ય પણ કોઈ શબ્દનું નામ નથી, સત્ય ભાવનાનું નામ છે. કારણ કે સત્ય ઘણી વાર સાચા શબ્દો બહુ ખરાબ પરિણામ લાવવા માટે આપણે વાપરતા હોઈએ છીએ. આપણને સત્ય માટે આગ્રહ નથી હોતો, એનું ખરાબ થાય, એનું અપમાન થાય એના માટે હોય છે. પછી શબ્દો પણ સત્ય રહેતા, સત્ય ભાવનું નામ છે. તમારું ઇન્ટેન્શન સત્ય છે કે નહીં, તમારી ભાવના સત્ય છે કે નહીં, શબ્દ કયા વાપરો એ તો એની અભિવ્યક્તિ છે, સત્યની અભિવ્યક્તિ છે શબ્દો, તો એ ઇન્ટેન્શનનું નામ છે. તમારા ભાવનામાં સત્ય છે, અને જો એમાં સત્ય નથી તો બોલેલા શબ્દો પણ સત્ય નથી. કારણ કે તમે સારું કરવા માંગતા નથી. જે સત્યના પરિણામમાં સારું ન હોય એને સત્ય કેમ કહી શકીએ? તમે એનું અહિત કરવા માટે સાચું બોલો તો એને સાચું કેમ કહી શકાય? કારણ કે તમે એનું, તમારું ઇન્ટેન્શન એનું બગાડવાનું છે. સત્ય ક્યારે પણ ખરાબ ન હોઈ શકે, એનું પરિણામ ખરાબ, જેનું પરિણામ ખરાબ હોવાનું હોય એને સત્ય કેમ કહી શકાય? સત્યમેવ જયતે આપણે જ્યારે કહીએ છીએ ત્યારે શબ્દોથી ક્યારે જય થતો નથી, સત્યનો ભાવનાથી થાય છે. તમારા ભાવમાં સત્ય હશે તો શબ્દોમાં કાર્ય અસત્ય હશે, છતાંય પરિણામમાં સત્ય પાછું મળશે. તો આ થોડા શબ્દોના ફરકો સમજવાની જરૂર છે, અને એ ન સમજવાને કારણે ઘણીવાર આપણને ધર્મગ્રંથો પણ પ્રેક્ટિકલ લાગતા નથી, કે આવું કરીને થોડી જીવાય, આવું કરીને થોડી જીતાય. કારણ આપણે આ બધા વાક્યોને કેવલ શબ્દો માન્યા છે, એની ભાવનાનો વિચાર નથી કર્યો. અહીંયા ધૃતરાષ્ટ્ર જ્યારે બોલે છે, સૌથી અધર્મી એ છે, અને એના મુખમાં પહેલો શબ્દ કયો આવે છે? ધર્મ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામ કાહા પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજયા. જે અર્જુનની વાત કરી રહ્યા હતા, અહિંસા જાગી હોત તો ભગવાન એને સાથ આપત, એને મોહ જાગ્યો છે, એને મારવા જોડે વાંધો નથી, હમણાં ત્યાંથી કાઢીને બીજા દિવસે બીજી જગ્યાએ યુદ્ધ કરવા લઈ જાઓ, તૈયાર છે અર્જુન. એને યુદ્ધ જોડે ક્યાં વાંધો છે? એને મારવામાં ક્યાં વાંધો છે? એને તો સ્વજનોને મારવા નથી, ભગવાનને આ મોહ જોડે વાંધો છે. કારણ કે બે પ્રકારનો અહંકાર અર્જુનના મનમાં એ સમયે પ્રગટ થયો. એક, હું મારીશ તો બધા મરી જશે, અને હું નહીં મારું
તો બધા બચી જશે. આ બંને મોહ છે. શું અર્જુન નહીં મારે તો બધા બચી જવાના છે, અને અર્જુન મારવા જશે તો બધા મરી જ જવાના છે? ભગવાને જેનું મૃત્યુ લખ્યું છે એને કોઈ બચાવી શકવાનું નથી, અને ભગવાન જેને બચાવવા માંગે છે એને બ્રહ્માસ્ત્ર પણ મારી શકવાનું નથી. પરીક્ષિત મહારાજ પર બ્રહ્માસ્ત્ર છોડ્યું, છતાંય ભગવાન ઉગારવા માંગે તો ઉગરી ગયા. અને ભગવાન જેને અમરત્વના વરદાન હતા, ચિરંજીવી હતા, ઈચ્છા મૃત્યુના વરદાન હતા, એ પણ જીવી ન શક્યા. કારણ કે ભગવાને ઈચ્છ્યું હતું કે આ મરે. અર્જુનને અહંકાર એ આવ્યો છે કે હું કરનારો છું, હું મારનારો છું અને હું બચાવનારો છું, અને ભગવાન આની સામે વાંધો કરે છે. આ કાઢવું છે હૃદયમાંથી, અને જ્યારે આ નીકળી જશે અને કરવાના કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ પરમાત્મા છે એ ભાવ જો હૃદયમાં ધારણ થઈ જશે, પછી મારવાનું પણ પાપ અર્જુનને નહીં લાગે. કારણ કે નિમિત્ત છે. કોઈ તીર છોડે તો તીરને પાપ લાગે કે છોડનારને લાગે? જવાબદારી કોની? પછી તો બાણ બનવાનું છે ભગવાનનું, છોડનારા ભગવાન છે, અને બાણ અર્જુન બની જાય, અર્જુનનો ખભો લેવાનો છે. બસ આ જ કળા ભગવદ્ ગીતા શીખવાડે છે, આ જ સમજણ ભગવદ્ ગીતા શીખવાડે છે. અહીંયા ધૃતરાષ્ટ્ર શરૂઆત કરે છે ગીતાજીની, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતતા. સાધારણ ભાષાંતર કરું તો ધર્મ ક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાવાળા, ભેગા થયેલા યુદ્ધની ઈચ્છાવાળા, મામકાહ પાંડવાશ્ચૈવ, મારા અને પાંડુના પુત્રો, કિમ અકુર્વત સંજય, શું કરી રહ્યા હતા? આ સીધું સાધુ ભાષાંતર. શરૂઆત થઈ ધર્મ ક્ષેત્રે, ધર્મ શબ્દથી પ્રારંભ થયો, કારણ કે ગીતાનો પાયો ધર્મ છે. એટલે ભગવદ ભગવાને પણ કહ્યું, યદાહી ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ધર્મની ગ્લાનિ, અને ધર્મની ગ્લાનિ કેમ થાય, ધર્મની હાનિ ક્યાંથી થાય? પાપીઓથી ધર્મની ગ્લાનિ થતી નથી, પણ ધર્મશીલ લોકો ધર્મ પાળવાનું છોડી દે છે ત્યારે ધર્મની ગ્લાનિ થાય છે. જેના માથે ધર્મની જવાબદારી છે એ પોતાના ધર્મથી ભાગે છે ત્યારે ધર્મની ગ્લાનિ થાય છે. અસુરો તો પાપ કરવા માટે જ પેદા થયા છે, આસુરી વૃત્તિને સ્થાપવા માટે જ પેદા થયા છે. અસુરો હાનિ નથી કરતા, સજ્જન વ્યક્તિઓ ધર્મ કરવાનું છોડી દે છે ત્યારે ધર્મની ગ્લાનિ થાય છે. ધર્મનો પ્રચાર પણ, ધર્મનું જીવંતપણું પણ કેવલ પોસ્ટરો ને બેનરો લગાવવાથી નહીં થાય, ધર્મ જીવવાથી થાય છે. ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં, જો બે વાર ક્ષેત્ર ક્ષેત્ર શબ્દ આવે, ક્ષેત્ર ક્ષેત્ર વિભાગ યોગ આગળ આવશે. ઇદમ શરીરમ ક્ષેત્રમ ઇત્ય વિધીયતે, આ શરીર ક્ષેત્ર છે. એક અર્થ એમ કરો, આના ઘણા બધા અર્થો અને ઘણા બધા વિવેચનો શાસ્ત્રોમાં છે. એક અર્થ એમ કરો, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર, ક્ષેત્ર ક્ષેત્ર બે વાર આવે, ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ, ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કરો. અથવા એક અર્થ એમ કર્યો, આ કુરુક્ષેત્ર કયું છે? આ શરીર જ કુરુક્ષેત્ર છે, અને કંઈક કરવા જોઈએ છે. ભગવાન ગીતાજીમાં સમજાવે છે કે કંઈક કર્યા વગર મનુષ્ય રહી શકતો જ નથી. તમે એમ કહો મારે કાંઈ કરવું નથી, હું તો આ બેઠો શાંતિથી સોફામાં, તો આ સોફામાં બેસવું પણ એક કર્મ છે. હું તો આ સૂતો, મારે તો કાંઈ કરવું નથી, સૂઈ જવું પણ એક કર્મ છે. કર્મ કર્યા વગર જીવ રહી શકતો નથી, કરવું તો પડશે જ. બસ આ કુરુક્ષેત્ર એટલે આ શરીર, અને ગીતાજીનો સાર શું, એને ધર્મ ક્ષેત્ર બનાવવાનું છે. જે સ્વાર્થનું ક્ષેત્ર બની ગયું છે, જે મોહનું ક્ષેત્ર બની ગયું છે, એને ધર્મ ક્ષેત્ર, ધર્મ સંસ્થાપના આ કુરુક્ષેત્રમાં કરવાની છે, આપણા શરીરમાં, આપણા જીવનમાં. અને જ્યારે ધર્મ સ્થાપના થશે ત્યારે જ શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નિતિર મતિર મમ, ત્યારે આ સિદ્ધિ પ્રાપ્ત થશે. ધર્મથી પ્રારંભ થયો. ધર્મ એટલે શું? શાસ્ત્રોએ અનેક વ્યાખ્યા ધર્મની કરી છે. આપણને એમ થાય માળા ફેરવીએ ધર્મ, પાઠ કરીએ ધર્મ, દાન કરીએ ધર્મ. ધર્મની વ્યાખ્યા, યતો અભ્યુદય નિશ્રેય સધર્મ, જેનાથી અભ્યુદય થાય એ ધર્મ છે. અભ્યુદય થાય એટલે
જો મન વાણી કર્મ વિચાર આ બધાનું અભ્યુદય, સાધારણ આંખ બધું જુએ છે પણ એ જ ધનને જોતા આંખને ભોગવવાની ઈચ્છા થાય છે કે ભોગ ધરવાની ઈચ્છા થાય છે, મેળવવાની ઈચ્છા થાય છે કે આપવાની ઈચ્છા થાય છે, બસ સમજનો ફરક આ જ છે. હું આટલું ધન મળ્યું લાવ હું દાન કરીશ, આવો વિચાર આવે છે. તમે રસ્તામાં જતા હો અને બે મૂર્તિ સામે પડી હોય, એક રામની અને રાવણની, તો તમે કઈ મૂર્તિ લો? રામની. પણ જ્યાં લેવા ગયા ત્યાં પેલાએ કહ્યું બંને ફ્રીમાં મળે છે, અને ત્યાં પેલાએ કહ્યું કે રામની મૂર્તિ તો પથ્થરની છે પણ રાવણની મૂર્તિ સોનાની છે અને બંનેનું વજન 5-5 કિલો છે. હવે પછી તત્વ દ્રષ્ટિ આવી જાય ને સીધી, બસ આ જ દ્રષ્ટિનો ફરક છે. યતો અભ્યુદય, માણસનું વસ્તુ વ્યક્તિને જોઈને આવેલો વિચાર. ધર્મ એક વિવેક આપે છે, જીવનની ઉન્નતિ શેમાં છે, ઉત્થાન શેમાં છે. પ્રાકૃત જન્મેલો વ્યક્તિ એ સંસ્કૃત બની શકે છે, આ વિચાર એ ધર્મ છે. યતો અભ્યુદય, આપણું અભ્યુદય સાધી શકીએ છીએ. જો બાળકનો વિચાર, યુવાનનો વિચાર, પછી એનાથી મોટા થાવ, 50-1 વર્ષના થાવ, થાવ ત્યારે 80 વર્ષના થાવ ત્યારે કેવા વિચાર બદલાય છે તમારા. અને 80 વર્ષે તમને એવું થાય મારો 16 વર્ષનો દીકરો મારી જેમ રોજ મંદિરે આવે તો કેવું સારું. તમને 16 વર્ષે વિચાર આવતો હતો? સમયે સમયે માણસની સમજણ બદલાતી હોય છે. જેમ જેમ સમય બદલાય, સંજોગો બદલાય, એમ એમ માણસની સમજણ બદલાય, અને બદલાવી પણ જોઈએ. 70 વર્ષના બે માણસ ભેગા થાય ત્યારે એની કઈ વાત હોય, કેવી ચર્ચા હોય, અને 20 વર્ષના છોકરાઓ ભેગા થયા હોય એમના વિશે કેવી વાત હોય. લોકોને ફરિયાદ થાય, જો ને આ બધા યુવાનો એમને એમ બેઠા હોય છે રોડ પર ભેગા થઈને અને બધી હસી મજાક કરતા, તેમ તમે નતા કરતા 20 વર્ષના હો છો ત્યારે. એની સમજણ જ એમના એ છે, એની યુવાની છે. વૃદ્ધોને એમ થાય કે આ યુવાનો સમજી જાય ને, વયોવૃદ્ધ સમજણ મેચ્યોર થાય તો સારું, અને યુવાનોને એમ થાય કે આ અમને નડે છે મજા કરવા. એ લોકો આનંદના વિરોધી માને છે વડીલોને, બસ અમારું સુખ આમનાથી જોવાતું નથી. સમય સંજો, એ પેલો એક વાર્તામાં કહેતા ને કે એકવાર બધા નક્કી કર્યું કે આપણે રીયુનિયન કરીએ, બધા મિત્રો જે સ્કૂલમાં સાથે ભણતા, ભાઈ કોલેજમાં હતા અને બધા લગભગ 70-80 વર્ષના થઈ ગયા હતા, તો કહ્યું કે આપણે બધા ભેગા થઈએ, પછી પાછા ક્યારે ભેગા થઈશું તો ક્યાં ખબર પડે. એટલે સૌથી પહેલાં એ લોકો જ્યારે સ્કૂલમાં હતા અને સ્કૂલ પાસ કરીને કોલેજમાં જવાના હતા, એટલે રીયુનિયન કર્યું, અને 20 વર્ષના બધા હતા ત્યારે કહ્યું કે ચલો ભેગા થઈએ, પછી તો બધા જુદી જુદી કોલેજમાં જતા રહીશું તો ક્યાં ભેગા થઈએ. નક્કી કર્યું કે પેલું લેક પાસે જે રેસ્ટોરન્ટ છે ને, એનું મ્યુઝિક અને ફૂડ ને બધું બહુ જ સરસ, બહુ વાઇબ્રન્ટ, બધા કલર્સ છે ને, એટલું સરસ એનું લોકેશન છે, ત્યાં ભેગા થઈ તેનું મ્યુઝિક બહુ, એટલે ડાન્સ કરીશું, મજા કરીશું, બહુ મજા આવશે. એટલે બધા ભેગા થયા અને બધાએ ખૂબ મજા કરી, જીવનમાં બધા આગળ વધ્યા. અને કહ્યું કે જતા જતા 20-40 વર્ષના બધા થઈ ગયા, થયું કે આટલા 20 વર્ષ થઈ ગયા મળે, પાછા આપણે ભેગા થઈએ, ફેસબુકમાં બધાની પાછી એકબીજાને ગોતી લીધા બધાને, અને થયું કે આપણે પાછું રીયુનિયન કરીએ, 40 યર્સના છીએ, તો કે ક્યાં ભેગા થઈશું. તો કે પેલું લેક પાસે જગ્યા છે ને, તેનું જમવાનું ને સિટિંગની ચેર્સ બધી ઘણી બધી છે, એટલે આખા ફેમિલી સાથે બધા આરામથી બેસીને જમી શકીએ, એટલે એ જગ્યાએ ભેગા થઈ, એટલે પાછા એ જગ્યાએ ભેગા થયા. જો સમય સમયે લોકોનું રીઝન કેવું ચેન્જ થાય છે, કે ફેમિલી સાથે શાંતિથી બેસી શકાય, કે છોકરાઓની જગ્યા જુદી છે, કપલ સાથે આપણે બધા બેસી શકીએ, અને બધા બાળકો નાના છે, પ્લે એરિયા છે, એટલે ત્યાં બાળકો પણ પોતાની રીતે રમી શકે, એટલે આ જગ્યાએ ભેગા થયા. પાછા થતાં થતાં 20 વર્ષ થઈ ગયા, 60 વર્ષના થયા. થયું કે 60 વર્ષના થયા હોય તો બધાના છોકરાઓ મોટા થઈ ગયા, કપલ એકલા રહીએ છે, તો ફરી રીયુનિયન ભેગા, રીયુનિયન કરી ભેગા થઈએ, પાછા ક્યારે ભેગા થઈશું કોને ખબર. તો કે ક્યાં ભેગા થઈશું, કે પેલું લેક પાસે રેસ્ટોરન્ટ છે સારું, ત્યાં લિફ્ટ છે એટલે સીડી ચડવામાં વાંધો નહીં આવે આપણને બધાને, એટલે તુરંત લિફ્ટ પર આપણે ઊભા ભેગા થઈ જશે. જીવનના દરેક સંજોગોમાં માણસના જવે જાય છે ત્યાં જ, પણ જવાના કારણો બદલાય છે, જીવનને જોવાનો દ્રષ્ટિકોણ બદલાય છે. બસ એ દ્રષ્ટિકોણ જ્યારે ધર્મનું આચરણ જીવ કરે છે,
ત્યારે આ સંસારને જોવાનો એનો દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે. ધારણા ધર્મ, જે ધારણ કરવા યોગ્ય છે એને જ ધર્મ કહેવાય છે. કારણ કે ધર્મ વગર દુનિયાનો પાપીમાં પાપી માણસ હોય, નાસ્તિકમાં નાસ્તિક માણસ હોય, પણ ધર્મની ઈચ્છા તો બધા રાખે જ છે. અધર્મ કોઈને નથી જોઈતો. બધા આગળ ખોટું બોલતો હોય, કોઈ ઈચ્છે કે મારી સામે કોઈ ખોટું બોલે? એને સાચું બોલનારો જ જોઈએ ને. બધાને છેતરતો એવા બોસને કામવાળો રાખવાનો આવે શું કે કોઈ ઈમાનદાર માણસ મળે ને તેને ગોતો. જોઈએ છે તો ઈમાનદાર. બધા આગળ ગુસ્સો કરતો હોય, કોઈ ઈચ્છે મારી સામે કોઈ ગુસ્સો કરનારો મળે? એને સામેવાળો તો શાંત જ જોઈએ ને. એને ક્રોધ નથી જોઈતો, શાંતિ જ. અધર્મી માણસ દુનિયાનો હોય ગમે તેટલો, પાપીમાં પાપી માણસ હોય, એને જોઈએ છે તો ધર્મ જ. કોઈને અધર્મની આકાંક્ષા નથી. પોતે ગમે તેટલું અધર્મ કરતો, ચાર ચોર પણ ચોરી કરીને આવે ને તો શું કે ચલો ઈમાનદારીથી ચાર ભાગ કરી લો, ઈચ્છે છે તો ઈમાનદારી. કોને અધર્મ જોઈએ છે? કોને જીવનમાં દુઃખ જોઈએ છે? જેનાથી સુખની પ્રાપ્તિ થાય ધર્મ. દુઃખ કોને? આપણે નાનકડા હોઈએ, નાના બાળક હોઈએ ત્યારે આપણને શીખવાડે વડીલો, આમ બેસાય, આમ બોલાય, આમ ખવાય, બધું શીખવાય. કોઈ શીખવાડે છે બેટા સુખ ઈચ્છવાનું અને દુઃખ નહીં ઈચ્છવાનું? કોઈને ટ્રેનિંગ આપવી પડે છે? સુખની આકાંક્ષા, ધર્મની આકાંક્ષા દરેકને છે જ. એટલે ધર્મ એ કલાક બચે એટલે કરવાની એક્ટિવિટી નથી, આપણા જીવનની ડિમાન્ડ છે, આપણી લાઈફની માંગ છે. એનાથી જ આપણે પૂર્ણ થઈએ છીએ. એટલે મનુસ્મૃતિમાં મનુ મહારાજે ધર્મના 10 લક્ષણ બતાવ્યા. દ્વિતિ ક્ષમા દમોસ્તેયમ સૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. 10 લક્ષણ બતાવ્યા મનુ મહારાજે. દ્યુતિ ક્ષમા દમો અસ્તેયમ ધૈર્ય ક્ષમા, અસ્તેય ચોરી નહીં કરવી. દ્વિતિ ક્ષમા દમોસ્તેયમ ક્ષમા આપવી, આ બધા ધર્મના લક્ષણ છે જેની તમે ઈચ્છા રાખો છો. દ્વિતિ ક્ષમા દમોસ્તેયમ સૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ અક્રોધો સત્યમ અક્રોધ, આ 10 લક્ષણ છે. અને આ 10 લક્ષણ ધારણ કરો ત્યારે તમે ધર્મશીલ કહેવાઓ, ધર્માનુકૂલ કહેવાઓ. કહેવાનો મારો અર્થ, ધર્મ એ વસ્તુ છે લાયસન્સ લઈને કાર ચલાવવા જેવું છે. તમે કાર લઈને નીકળ્યા, ટ્રાફિક પોલીસે તમને રોક્યા, ઉભા રહો લાયસન્સ બતાવો. અને તમે લાયસન્સ બતાવો એટલે ખુશ થઈ જાય, વાહ વાહ લાયસન્સ લઈને કાર ચલાવો, આને તો માળા પહેરાવો ને આરતી ઉતારો, ખુશ થાય છે ના? પણ લાયસન્સ નથી તો ફાઇન કરે છે. તમારી પાસે લાયસન્સ નથી તો તમને દંડ કરે છે તો કઈ રાજી નથી થતું. આને કહેવાય ધર્મ. કરો છો તો કોઈ ઉપકાર નથી કરતા કોઈના ઉપર, નથી કરતા તો પાપ કરો છો. માણસ છો તો ધર્મ કરવો જ જોઈએ. તમે ઘણા લોકો એને ઉપકારની જેમ પોતાના સત્કર્મોને બીજા ઉપર ઉપકારની જેમ ખપાવવાની કોશિશ ના કરો. આપણે હંમેશા આપણા ધર્મને જે આપણે બજાવવો જ જોઈએ, અને બજાવતા બજાવતા જાણે બીજા પર ઉપકાર કરતા હોય ને એ રીતે કહે, હું સાચું બોલું છું પછી તમે લોકો કેમ આમ નથી કરતા? પણ તું સાચું બોલે ત્યારે બોલવું જ જોઈએ. પણ હું ઈમાનદારીથી કામ કરું છું, હું દયા રાખું છું, હું બધાને માફ કરું છું, આ તમારો કોઈના પર કરેલો ઉપકાર નથી, આ તમારી ફરજ જ છે. તમે તમારો ધર્મ બજાવ્યો એનો અર્થ એ નથી થતો કે આખું ગામ તમને અનુકૂળ થઈ જાય. તમે તો કેવલ તમારી ફરજ બજાવી. લોકો તમે, મેં એને આટલી મદદ કરી તોય પેલા આમ, હવે તો કોઈની મદદ જ નહીં કરવાની. હવે તે મદદ કરી એ તારી ફરજ છે, ધર્મ છે તારો. પેલાએ શું કર્યું એની જવાબદારી તારી નથી. એણે કેવો પ્રતિસાદ આપ્યો એ વિચારવાનો આપણો અધિકાર નથી, એ એનો ધર્મ આવી જાય છે. પણ આપણે આપણો ધર્મ બજાવ્યો એનો સંતોષ. તમે તમારા સદગુણોનો આનંદ નહીં લઈ શકો અને નહીં લો તો પછી સદગુણો બહુ વાર સુધી તમારી અંદર રહેશે નહીં, તમે જ એને છોડી દેશો. તમે કોઈને માફ કર્યો એનો ખુશી તમને નહીં થાય ને તો પછી માફ કર્યાનો અફસોસ જ રહેશે. આપણા સત્કર્મો ને આપણા સદગુણોનો આપણે આનંદ માણી શકીએ છીએ? પેલાએ તમારી જોડે આટલું બધું ખરાબ કર્યું છતાંય તમે મૌન રહીને સહી લીધું. હવે સહન કર્યો એનો અફસોસ છે કે આનંદ છે તમને?
મોટા ભાગે અફસોસ લઈને આવીએ, જોને આટલું કર્યું તોય પેલું આમ બોલીને ગયો. એની ખુશી હોવી જોઈએ, મેં સહન કર્યું, એનો આનંદ નથી. અને જે વસ્તુનો આનંદ ન થાય એ વસ્તુ બહુ વાર ટકે નહીં. જે વસ્તુમાં તમને આનંદ નથી આવતો એ વસ્તુ તમે છોડી દો છો. આપણા સદગુણો અને સત્કર્મોનો આપણે આનંદ નથી માણતા એટલે બહુ વાર સુધી સદગુણોમાં સ્થિર રહી શકતા નથી. પેલા એ ક્રોધ કર્યો, તમે ન કર્યો, તમે તમારું ધર્મ બજાવ્યો, પણ હવે લાગમાં આવવા દો. આ વખતે તો નથી બોલ્યો, ફરી જોઈ લઈશ. ઘણી વાર લોકો કે ને, અમને યાદ નથી રહેતું, યાદ નથી રહેતું. 20 વર્ષ પહેલા જે જગ્યાએ તમારું અપમાન થયું હોય એ ટાઈમ અને ડેટ સાથે તમને યાદ હોય છે કે પેલા એ ટાઈમે આમ કર્યું હતું. જિંદગીભર નહીં ભૂલવા. એટલે કે જે વાતનું ઇમ્પોર્ટન્સ તમારું મન સ્વીકારી લે છે ને એ ભૂલતું નથી, અને જે વાતને મહત્તા તમારું મન નથી આપતું એ તમને યાદ નથી. એટલે આપણું મેમરી વીક નથી હોતી, આપણો ઇન્ટરેસ્ટ વીક હોય છે. આપણે એમ સમજી કે આપણી યાદદાસ્ત કમજોર છે, ના, આપણો રસ કમજોર છે, આપણો ઇન્ટરેસ્ટ વીક છે. કારણ કે અપમાનમાં આપણને રસ છે. મારો ઈગો હર્ટ કર્યો, મને અપમાન કર્યું એટલે ભૂલતા નથી. કોઈએ કંઈ બગાડ્યું હોય યાદ રાખીએ છીએ, આપણે કોઈને મદદ કરી હોય યાદ હોય યાદ રાખીએ છીએ. એટલે ઇન્ટરેસ્ટ વીક હોય. એટલે હવે એમ ના પૂછતા કે મારી મેમરી શાર્પ કેમ થાય, એમ વિચાર, મારો ઇન્ટરેસ્ટ સ્ટ્રોંગ કેમ બને, ઠાકોરજીમાં મારો પ્રેમ કેમ વધે, રસ કેમ વધે, એનો વિચાર કરજો. આપમેળે જ્યાં મહત્તા હશે મનને ત્યાં મન રહેશે જ. તમે કોઈ પાર્ટીમાં ગયા હો અને 1000 લોકો પાર્ટીમાં ભેગા થયા હોય, તમને કોઈ હીરો આપી જાય કે આ 20 કરોડનો હીરો છે, ખિસ્સામાં રાખજો, મારે તાત્કાલિક નીકળવું પડે એમ છે, કાલે પછી મને ઘરે આવીને આપી દેજો. હવે તમારા ઘરમાં 20 કરોડનો હીરો હોય પછી તમારું મન પાર્ટી મારે? વાત કરતાં કરતાં શું થાય, 5 મિનિટમાં હાથ ફેરવીને જુઓ કે નહીં, 2 મિનિટે હાથ ફેરવીને જુઓ કે નહીં, 2 મિનિટે હાથ ફેરવી, બસ આટલી વાત સમજાઈ જાય કે ઠાકોરજીમાં મન કેમ રહે. બસ એને અનમોલ હીરો છે મહાપ્રભુજીએ કૃપા કરીને મારા માથે જે જગતના નાથ છે, સૃષ્ટિના સર્જક છે, ભગવાન છે, એ મારા માથે પધરાવી દીધા છે. મારે નીકે રાખ યશોદા મૈયા નારાયણ બ્રજાયો, અને સાચવીને રાખ એમ કહ્યું છે, સાક્ષાત નંદ નંદન તારા ઘરે છે. આ મહત્તા મન માની લેશે ને તો સંસારના કાર્ય કરતા કરતા પણ મન ઠાકોરજીમાં જ રહેશે. ક્યાંક એને હું ભૂલી ન જાઉં, ક્યાંક એને હું ગુમાવી ન બેસું. એટલે જ હરિરાયજી વારે ઘડીએ શિક્ષાપત્રમાં તમારો ભાવ નિધિ છે એને સાચવજો, એની રક્ષા કરજો, એમ વારે ઘડીએ શિક્ષાપત્રમાં કહે છે. કારણ કે એકવાર ભાવ હરાઈ ગયો ને, ભાવ ગયો તો બધું જ ગયું. તો ધર્મની જે ચર્ચા છે, આ 10 લક્ષણ ધર્મના કયા છે? અહીંયા ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતતા, કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કહ્યું છે. આજે પણ અહીંયાથી પાસે હરિયાણા કુરુક્ષેત્રનું એ મેદાન, આપણે ત્યાં 3 વસ્તુ કહેવાય છે, તીર્થ, ક્ષેત્ર અને ધામ. ભારતવર્ષમાં જુદા જુદા ક્ષેત્રો આવેલા, જ્યાં ભૂમિની મહત્તા હોય એને ક્ષેત્ર કહેવાય, જ્યાં જલ અને સ્થળ બંનેની મહત્તા હોય એને તીર્થ કહેવાય, અને જ્યાં ભગવાન પ્રગટ સ્વરૂપે સદા માટે બિરાજતા હોય એને ધામ કહેવાય. કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કહ્યું છે. એના અનેક કારણો કયા? એક કારણ પ્રધાન રૂપે એમ કહ્યું છે, કુરુ રાજા હતા જેના પરથી કૌરવ નામ આવ્યું. એ કુરુ રાજા એવા ધર્મશીલ હતા, પોતે આટલા મોટા સામ્રાજ્યના રાજા હતા છતાંય પોતાનો જીવન નિર્વાહ પોતે આ ક્ષેત્રમાં ખેતી કરતા, અને એનાથી જે અનાજ પાકતું એનાથી પોતાનો જીવન નિર્વાહ ચલાવતા, અને માનતા કે આ પ્રજાનો આવેલું કર એના ઉપર રાજાનો અધિકાર નથી, એ તો પ્રજાના જ ઉપયોગમાં વપરાવવું જોઈએ. એટલે કરથી જે પણ ધન પ્રાપ્ત થતું એ પ્રજાના સુખ માટે વાપરતા, અને પોતાના માટે જાતે પોતે પરિશ્રમ કરી અને ઉપાર્જન કરીને નિર્વાહ કરતા, એટલે આ ક્ષેત્રને ધર્મ ક્ષેત્ર કહ્યું છે. જે ભૂમિ ઉપર પુણ્યો થયા હોય, જે ભૂમિ ઉપર ભક્તિ થઈ હોય, જે ભૂમિ ઉપર ધર્મ થયા હોય, એ ભૂમિનો પણ પ્રભાવ હોય છે. અને અહીંયા જ સંકેત કરી દીધો ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર, એટલે કે આ કુરુક્ષેત્રમાં ધર્મનો જ વિજય થવાનો છે. આ એક સંકેત છે પહેલા જ 2 વાક્યમાં, કોણ જીતશે ને કોણ હારશે. જ્યાં ધર્મ હશે
ત્યાં જ વિજય હશે. અને મહાભારતના યુદ્ધમાં કોણ જીતશે એ તો ત્યારે જ નક્કી થઈ ગયું જ્યારે અર્જુન અને દુર્યોધન ભગવાન પાસે ગયા અને એકે સેના લીધી, એકે ભગવાન લીધા. અને જ્યાં ભગવાન નક્કી થયા ત્યારે જ નક્કી થઈ ગયું કે વિજય ક્યાં આવવાનો છે, ત્યાં જ નિર્ધાર થઈ ગયો. એટલા માટે ધર્મક્ષેત્રે, કુરુક્ષેત્રે અનેક અનેક પ્રકારની ચર્ચાઓ આ બે શબ્દો ઉપર તો આખું ગીતાજી સમાયેલું છે, મહાભારત સમાયેલું છે. આ કુરુક્ષેત્રની ભૂમિ એ ધર્મક્ષેત્ર છે, કારણ કે અધર્મ અને અધર્મની તો આખી ચર્ચા છે, શું ધર્મ અને શું અધર્મ. કારણ કે દુર્યોધન પણ બોલ્યો છે મહાભારતમાં કે હું પણ જાણું છું શું અધર્મ છે ને શું ધર્મ છે. પણ અર્જુન અને દુર્યોધન ફરક એટલો છે, એક જાણે છે અને એને પકડે છે, એ આચરે છે. એક જાણે છે પણ એ અધર્મના આકર્ષણને છોડી શકતો નથી. જાનામિ ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામિ અધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામિ ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામિ અધર્મ નચમે નિવૃત્તિ. હું ધર્મ શું છે એ જાણું છું છતાં એનું આચરણ કરી શકતો નથી, અધર્મ શું છે એ પણ હું જાણું છું છતાં એને છોડી શકતો નથી. અને આ સ્થિતિ તો બધા નીચે, નાના બાળકને પણ પૂછો શું કરાય અને શું ન કરાય, કોને ખબર નથી. સત્સંગ પણ તમે ધર્મ અને અધર્મ જાણવા માટે નથી આવ્યા સત્સંગ કરવા, ધર્મ કરવાનું સાહસ મળે ને એટલે સત્સંગ કરો. બાકી ખબર તો છે, હું તમને પૂછું એનો જવાબ આપજો, હા કે ના. ચોરી કરવી જોઈએ, હા કે ના? હા, જોરથી પાડો ને. હા, સાચું બોલવું જોઈએ, મદદ કરવી જોઈએ, દાન આપવું જોઈએ, ક્રોધ કરવો જોઈએ. જો બધાને કેવું ખબર છે, ખોટા મન ધક્કો ખવડાવ્યો ને અમદાવાદથી, બધાને બધું ખબર જ છે ને. એક નાનકડા બાળકને પણ ઊભું કરીને પૂછો કે શું કરાય ને શું ન કરાય, એ ભલે એને ગીતાજી કે મહાભારત ન વાંચ્યા હોય તો બધા સાચા જવાબ આપશે, એને ખબર જ છે. ધર્મ અધર્મનો પ્રશ્ન નથી, એ તો બધાને ખબર છે. સત્સંગ તો ધર્મ કરવાનું સાહસ આવે ને એટલા માટે આપણે કરીએ છીએ, કારણ અધર્મના આકર્ષણો એટલા બધા છે ને કે આ મન એનું આકર્ષણ છોડી શકતું નથી. કારણ કે સામે દેખાતો લાભ હોય ને આપણને એ જ લાભ લાગે, આપણને એમ લાગે કે હાથમાં મળ્યું એ જ લાભ. ના, હાથમાં જે લખાયું ને લાભ તો એ છે. ભગવાન હાથમાં આપતા નથી, ભાગ્યમાં લખે છે. ક્યારેક કોઈને મંદિરમાંથી ચેક મળ્યો કે ભગવાન ત્યાં પ્રસન્ન થઈ ગયા, કે રોજ આવીને તમે માંગતા હતા કે પ્રભુ 10 લાખ મને મળી જાય, મારું કામ થઈ જાય. ઠાકોર કે ઊભો રહે, ચાલ આ તને લખી જ આપું. અને ઠાકોરજી ચેકબુક કાઢી અને પોતે સાઇન કરીને તમને આપી, એવું કોઈની જોડે થયું? અને કદાચ સાઇન કરીને આપે તો બેંકવાળા એક્સેપ્ટ કરે કે આ સાઇન તો ટ્રસ્ટીઓ જોડે તો મેચ થતી નથી, ભલે ને ભગવાનનું મંદિર હોય પણ સાઇન તો ટ્રસ્ટીની જ ચાલશે, એ ચેકબુક ચાલે? ભગવાન સીધું આપતા નથી, હા કોઈના હાથનો ઉપયોગ કરીને તમારા સુધી પહોંચાડશે ચોક્કસ. એ રાજી થશે, ભલે બોસ દ્વારા જોબમાં મળ્યું, ગ્રાહક દ્વારા આવક થઈ, ક્યાંક બિઝનેસમાં થયું, પણ એ વિવેક આપણી અંદર હોવું જોઈએ. આપનારો ભગવાન હતો, આપણને હાથ દેખાય એણે જ આપ્યું એવું માનીએ છીએ. આપણને તકલીફ આવી તો એમાં જે વ્યક્તિ થકી આવી માનીએ કે આણે આપી, પણ આપણા પાપે એને પ્રેર્યા એ સમજમાં નથી આવતું કે આપણને દુઃખ આપવા માટે પ્રેરનારા તો આપણા જ પાપ હતા. એટલે દેખાતા વ્યક્તિ જોડે કોહુ ન કાહુ, સુખ દુઃખ કરદાતા નિજ કૃત કર્મ ભોગહી સબ્રાતા. કોઈ કોઈને સુખ નથી આપતું, કોઈ કોઈને દુઃખ નથી આપતું, બધા જ પોતાના કરેલા જ ભોગવે છે. અને આગળ આવજે બીજા અધ્યાયમાં એ બધા કર્મની ચર્ચા આપણે જ્યારે કરીશું. ધર્મક્ષેત્રે, કુરુક્ષેત્રે, એવું ધર્મક્ષેત્ર રૂપ કુરુક્ષેત્ર કે જ્યાં ધર્મનો જ વિજય થવાનો છે. કોણ ભેગું થયું છે? સમવેતા યુયુત્સવ છે ધર્મક્ષેત્ર. તો શું ત્યાં યજ્ઞ થવાનો છે? ત્યાં મંત્ર જાપ થવાના છે? ત્યાં ભગવાનની પૂજા થવાની છે? શું કરવા ભેગા થયા છે? સમવેતા મનમાં શું લઈને આવ્યા છે?
અહીંયા તમે જેમ આવ્યા છો તો સત્સંગનો વિચાર લઈને ભેગા થયા, કોની જોડે ભેગા થઈએ છે અને સેના માટે ભેગા થઈએ છે એ બહુ મહત્વનું છે. અહીંયા થયું છે, ભેગા તો થયા, તેમ તો બધા ભેગા થઈ ગયા કે ના, ભેગા તો મળ્યા છે. બે જણા દિલથી મળે તો મિજલિસ છે મરીઝ, પણ દિલ વિના લાખો મળે તો એને સભા કહેતા નથી. ભેગા તો થયા પણ સેના માટે? ભાગલા પાડવા માટે કે વાટવા માટે કે ઝઘડવા માટે? કયું? સમવેતા યુયુત્સવ. ભેગા થયા છે પણ કેવી ઈચ્છાવાળા? યુદ્ધની ઈચ્છાવાળા ભેગા થયા છે, લડવા માટે ભેગા થયા છે, એકબીજાને મારવા માટે ભેગા થયા છે. અહીંયા બુદ્ધો ભેગા નથી થયા, બુદ્ધત્વની ઈચ્છાવાળા નહીં, યુદ્ધત્વની ઈચ્છાવાળા ભેગા થયા છે. સત્સંગ માટે ભેગા છે બધા વિદ્વાનો, છે બધા મહાબલીઓ, છે બધા રાજાઓ, પણ અહીંયા કોઈ શાંતિની ચર્ચા નથી. બે જણા બાજતા હતા, કે સેના માટે બાજો છો? કે આ દુનિયામાં શાંતિ કેમ સ્થપાય ને એના માટે ઝઘડો થઈ ગયો. દુનિયામાં એ જ છે, વિશ્વ શાંતિ કરનારા સૌથી પહેલા પોતાને તો શાંત રાખે, એના માટે અશાંત લઈને ફરતા હોય લોકો. દુનિયામાં શાંતિ કેમ થાય? તું તો પેલા શાંત થા, એટલે દુનિયાનો એક માણસ તો શાંત થયો. જો એક વસ્તુ, તમે જે સ્થાન પર છો ત્યાંથી શાંતિ લાવી શકો છો કે અશાંતિ? જો તમે તમારા ઘરમાં શાંતિ સ્થાપી શકો એમાં એવા હો અને ન સ્થાપી શક્યા, તો પછી રશિયા અને યુક્રેન બાજે એની શાંતિ માટે તમારે સલાહ આપવાની જરૂર નથી. તમે તમારા સ્થાન પરથી અશાંતિ કરી, પેલા એના સ્થાન પરથી અશાંતિ કરી, મૂળ ફરક તો સ્થાનનો જ છે ને. આપણે આપણા લેવલ પર જો અશાંતિ કરી શકતા હોય તો કદાચ આપણે એ લેવલ પર હોત તો આપણે એ લેવલથી અશાંતિ જ કરવાના. ફરક તો સ્થાનનો જ છે કે જ્યાં તમારી સત્તા ચાલે છે, ફરક તો એનો જ રહ્યો ને. અશાંતિ કરનારો વ્યક્તિ તમે જ્યાં પરિવારમાં, ઘરમાં, ઓફિસમાં જ્યાં છો ત્યાં તમે આવો ત્યારે શાંતિ, અને શાંતિ પણ ઘણા પ્રકારની હોય. પછી ભયની હોય, બોસ આવે ને બધા ડરીને શાંત થઈ જાય એવી શાંતિ. હું તો ઘણી વાર કહું ને કે આ વિદેશ અમે જઈએ ને ત્યારે છ મહિના બાને થઈ ગયા, દીકરાએ પરાણે રાખે, બા અમારી જોડે રહો, અમારી જોડે રહો, અને અમેરિકામાં એકાંતમાં રહીને એવા કંટાળી ગયા હોય બા કે ગળે સુધી આવી ગયા. હવે કોને કે? અમે પૂછીએ બા શાંતિ છે ને? અહીંયા તો ભયંકર શાંતિ છે, કોઈ દેખાતું જ નથી. એટલે શાંતિ એ ભયંકર હોય. આપણે કે અહીંયા તો સ્મશાન શાંતિ છે, સ્મશાનની પણ શાંતિ હોય, આ તો યુદ્ધ પહેલાની શાંતિ છે. આપણે કહીએ ને કે હમણાં બાજવાના છે એના પહેલાની શાંતિ છે. તો શાંતિ એ કેવા પ્રકાર, આપણને કેવી શાંતિ જોઈએ છે? ગીતાજીમાં ભગવાને કહ્યું, તારે કેવી શાંતિ? તમે શરણમ ગચ્છ સર્વ ભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ. શરણાગતિ દ્વારા એક નાના બાળકને માના ખોળામાં જેવી શાંતિ મળે ને, આપણે તો એવી શાંતિ જોઈએ છે. જ્યાં સુરક્ષા હોય, જ્યાં નિશ્ચિંતતા હોય, જ્યાં પરમ શાંતિનો અહેસાસ હોય, કંઈક ભરોસો હોય, મારું બધું કરનારો પરમાત્મા છે. બાળક, વિચિત્રતા દુનિયાની એ જ છે ને, યુવાન 20 વર્ષનો 25 વર્ષનો ભણેલો ગણેલો જે પોતાની વાતને બહુ સરસ રીતે મૂકી શકતો હોય, કહી શકતો હોય, બોલી શકતો હોય, એ અશાંત દેખાય. અને જે બોલી ન શકે, કહી ન શકે, પોતાના દુઃખ દર્દને ઈચ્છાને અભિવ્યક્ત ન કરી શકે, એવું એક મહિનાનું બાળક માના ખોળામાં શાંત દેખાય. કેવી આશ્ચર્યની વાત! ઉલટાનું જે કહી શકતો હોય એ શાંત હોવો જોઈએ, જે કરી શકતો હોય એ શાંત હોવો જોઈએ. આ તો અસમર્થ બાળક શાંત દેખાય છે અને સર્વસમર્થ યુવાન અશાંત દેખાય, આવું કેમ? કારણ, નાના બાળકને આશ્રય છે માનો, અને ભરોસો અને આશ્રય છે એટલે યોગ્ય સમયે બધું યોગ્ય થઈ જ જાય છે. શાંતિ છે છતાંય બધું મળી જાય છે, કાંઈ નથી કરી શકતો છતાંય બધું થઈ જાય છે, અને જે બધું કરી શકે છે એ ઉદ્વેગમાં દેખાય છે, કારણ ભરોસો નથી, આશ્રય નથી. એટલે શાંતિ તો આશ્રયથી મળે છે, કોઈના પર ભરોસો રાખવાથી મળે છે. કેવલ પુરુષાર્થથી, કેવલ બુદ્ધિથી શાંતિ આવતી નથી, પણ કોઈને શરણાગત થઈ જવાથી આવે છે. ગીતાજીમાં ભગવાન એ જ ઉપાય બતાવે, શાંતિનો એક જ ઉપાય, તમે શરણમ ગચ્છ, તું એની શરણમાં જાઓ, અને તત્પ્રસાદાત પરમ શાંતિ, પરમ શાંતિનો અહેસાસ. એટલે ગીતાજી પરમ શાંતિને આપનારી છે. શાંતિ પણ અનેક પ્રકારની છે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે, કોણ ભેગું થયું? સમવેતા યુયુત્સ, યુદ્ધની ઈચ્છાવાળા. બે પ્રકારના દુનિયામાં લોકો છે, એક શ્રદ્ધા પ્રધાન અને બીજા સ્પર્ધા પ્રધાન.
અને આ યુયુત્સુ વૃત્તિ કેવલ અહીંયા મહાભારતના યુદ્ધમાં દેખાય એમ નથી, આજે સમાજમાં, કુટુંબમાં, દેશમાં, પરિવારમાં દરેક જગ્યાએ યુયુત્સુ વૃત્તિ કામ કરી રહી છે. હું મારા આનાથી, આ ભાઈથી આગળ નીકળી જાઉં, હું આનાથી આગળ નીકળી જાઉં, હું પડીશોથી આગળ નીકળી જાઉં. માણસને ખાલી સુખી નથી થવું, માણસને બીજા કરતાં વધારે સુખી થવું છે, એટલે દુઃખી છે. ખાલી સુખી થવું હોત ને તો થઈ જ જાત, પણ એને તો બીજા કરતાં વધારે સુખી થવું છે. એનું સુખ સ્પર્ધાત્મક છે, અને જ્યાં જ્યાં સ્પર્ધા આવશે ત્યાં ત્યાં અશાંતિ આવશે. જુઓ ને, આપણે તો બધામાં સ્પર્ધા, કોઈ કળા પણ જુઓ ને, પેઇન્ટિંગ આટલી છે, કોમ્પિટિશનમાં પાટ લે, સંગીતમાં આટલું સારું ગાય છે, કોમ્પિટિશનમાં પાટ લે, દરેક વસ્તુની કોમ્પિટિશન અને સ્પર્ધા. કોમ્પિટિશન જીતો તો જ તમે સારા કહેવાઓ. આ જે વાત છે, એણે આનંદ ગુમાવી દીધો. સ્પર્ધામાં શું થાય, ક્વોલિટી સુધરે પણ આનંદ જતો રહે. ચિત્રોની ક્વોલિટી સુધરી જાય, ગાવાની ક્વોલિટી સુધરી જાય, વગાડવાની ક્વોલિટી સુધરી જાય, દોડવાની સ્પીડ વધી જાય, પણ આનંદ જતો રહે. જ્યારે જ્યારે સ્પર્ધા આવશે, જેમાં જેમાં સ્પર્ધા આવશે, આનંદ અને શાંતિ જતા રહેશે. એટલે એક વસ્તુ સમજી લો, ભક્તે ક્યારે પણ, તમારે એક ભક્ત તરીકે જીવવું છે તો સ્પર્ધામાંથી મુક્ત થઈને જીવો. સ્પર્ધામાંથી મુક્ત થઈ જાઓ અને શ્રદ્ધાવાન થઈ જાઓ. અને જ્યારે શ્રદ્ધા જીવનમાં આવશે, ત્યારે જીવનમાં એમ ભરોસો ભગવાન ઉપર થઈ જાય કે પ્રભુ આપ છો ને. જહાં લે ચલોગે વહીં મેં ચલૂંગા, જહાં લે ચલોગે વહાં મેં ચલૂંગા, જહાં નાથ રખ લોગે, જહાં નાથ રખ લોગે વહીં મેં રહૂંગા, જહાં લે ચલોગે વહીં મેં ચલૂંગા, જહાં લે ચલોગે વહીં મેં ચલૂંગા. પ્રભુ આપના શરણે, આપના આશ્રય છીએ. જેમ નાનકડું બાળક માની ગોદમાં બંધાયેલું રહે, કેવું મુક્ત રહે. જો ઘણા બંધન પણ મુક્તિ જેવા હોય અને ઘણી મુક્તિ બંધન જેવી હોય. માં બાળકને છોડી દે ને, જા તારી રીતે જઈ આવો, ગભરાઈ જાય, જાણે બંધાઈ ગયો હોય બંધનમાં એવું લાગે, અને માં ગોદમાં લઈ લે તો માના ખોળામાં બંધાવું પણ બાળક માટે મુક્તિ જેવું લાગે. એમ સંસારમાં ભગવાન છોડે, આટલું સામર્થ્ય, આટલા વ્યક્તિ તારી જોડે. ભક્તને તો બંધન લાગે, પણ ભગવાનના ચરણ પકડી લે એ જ એના માટે મુક્તિ છે. जीवन समर्पित चरण में तुम्हारे, तुम ही मेरे सर्वस्व, तुम ही प्राण प्यारे. जीवन समर्पित चरण में तुम्हारे, तुम ही मेरे सर्वस्व, तुम ही प्राण प्यारे. तुम्हें छोड़ कर नाथ, तुम्हें छोड़ कर नाथ किसको कहूंगा, जहां ले चलो वहां मैं चलूंगा, जहां ले चलोगे वहां मैं चलूंगा. धावन निमिल्लवा नेत्रे न स्खले न पते दिह. भगवान तो कहते हैं ये मेरे भक्ति का मार्ग कैसा है, आंख बंद कर कर भागो, दौड़ो, या पतन की कोई चिंता नहीं है, क्योंकि चलाने वाला मैं हूं तो बचाने वाला भी मैं हूं. जेणे उभा करता सीखव्या એ ડૂબવા નહીં દે. એટલે જ પેલા ભક્તો ને સંતો બધા કહે ને કે કોઈએ પૂછ્યું લાકડાને કે પાણીને પૂછે છે કે યહ કોણ પ્રેમ કરી, જેને મૂકો એ ડૂબી જાય, પણ આ લાકડા જોડે તને કયો એવો પ્રેમ છે કે એને તરાવે છે.
તમારા બંનેમાં એવો કયો પ્રેમ? કારણ કે જે વસ્તુ નાખો પાણીમાં ડૂબી જાય, પણ લાકડું ઉતરે ત્યારે કહ્યું અપનો સિંચ્યો જાન કે યે બડેન કી રીત, જેને મેં જ સિંચવીને મોટું કર્યું હોય એને હું ડૂબવા ન દઉં. ન કોઈ ઉલહરો ન કોઈ અજી કરનો કરારો પ્રભુજી જો હે તેરી મરજી. ના કોઈ ઉલહરો ના કોઈ અરજી કરનો કરારો પ્રભુજી જો હે તેરી મરજી. કહેના ભી હોગા તો કહેના ભી હોગા તો તુમ્હી સે કહુંગા જહાં લે ચલોગે વહાં મેં ચલુંગા, જહાં લે ચલોગે વહાં મેં ચલુંગા. જહાં નાથ રખ લોગે જહાં નાથ રખ લોગે વહાં મેં રહુંગા, જહાં લે ચલોગે વહાં મેં ચલુંગા. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ, યુદ્ધની ઈચ્છા વાળા મામ કાહા પાંડવાસ છે. આ યુદ્ધની ઈચ્છા સેનાથી જાગે છે? જાણે એની જ શૃંખલાની બીજી કડી આપી હોય. ધૃતરાષ્ટ્રનું મન એના શબ્દો દ્વારા અભિવ્યક્ત થાય છે. યુદ્ધની ઈચ્છા વાળા તો ભેગા થયા છે, પણ સેને કારણે યુદ્ધ થઈ રહ્યું છે? ધૃતરાષ્ટ્રના મનના લોકો એમ કે અમારા મનમાં નહોતું પણ બોલાઈ ગયું. સાવ ખોટી વાત, મનમાં હતું એટલે જ બોલાયું. કોઈ એમ બચતા હોય ને કે ના ના અમારા મનમાં નહોતું હું બોલાઈ ગયું, સાવ ખોટી વાત. મનમાં હોય એ બોલ્યા વગર રહી શકતા જ નથી. આજે રોકશો કાલે રોકશો, પણ પરમ દિવસે તો બોલાઈ જ જશે. અને જ્યાં સુધી બોલશો નહીં ત્યાં સુધી શાંતિ એ નહીં થાય મનમાં. તમને તમારા વિચારો અભિવ્યક્તિ વગર શાંતિ નહીં લેવા દે. પ્રત્યેક વિચાર અભિવ્યક્ત થવા ઈચ્છે છે, બહુ સહજ છે. જે ધૃતરાષ્ટ્રનું મન છે એના મનમાં જે ચાલી રહ્યું છે, શું પોતાના સગા નાના ભાઈના દીકરા એના દીકરા નથી? ઘણા પરિવાર હું એમ જોઉં કે એના નાના ભાઈ પણ હોય તો એમ જ લાગે જણા એના દીકરા એના જ દીકરા હોય, એવો પ્રેમ ભાવ. અહીંયા ધૃતરાષ્ટ્રનું મન મામ કાહ પાંડવાસ છે, મારા અને પાંડુના પુત્રો. આ મારું અને તારું એ જ યુદ્ધનું કારણ છે. જો ફરક એ જ છે, મહાભારતમાં તમે જોશો ને તો તમને એમ મળશે અમારું મારું મારું મારું, બધા પોતપોતે પોતપોતાના અધિકાર માટે લડી રહ્યા, મારું છે. રામાયણમાં જોશો તો તારું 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 બધું એમ જ. પેલા અમને આપે, રામ કે ના મારે નહીં ભરતજીને ગાદી આપે, ભરતજી કે ના રામ માટે. મહાભારતમાં મારું મારું છે, રામાયણમાં તારું તારું છે. ભાગવત કહે ન મારું ન તારું, આ બધું તો ઠાકોરજીનું છે. આ ભાગવત સર્વોચ્ચતા, ન મારું ન તારું, બધું જ પ્રભુનું આપેલું છે, પ્રભુનું છે. તુભ્યમેવ સમર્પય, બધું જ ઠાકોરજીને. વાકાય ન વાચા મનસે ઇન્દ્રિયેવા, જે કાંઈ પણ થાય એ પ્રભુને અર્પણ, આ ભાગવતની ઊંચાઈ છે. એટલે જ અંતિમ ગ્રંથ ગીતાજીની આગળ ભાગવતજીને કહ્યું છે, એ ભાગવતની અવસ્થા, એ સર્વોચ્ચ ભક્તની અવસ્થા છે. મામ કહા, ગીતાજીની શરૂઆતમાં મામ કહા મારું, એટલે ગીતાજીના અંતમાં યુદ્ધ થયું. જ્યાં મારું મારું હશે ત્યાં યુદ્ધ થવાનું. જો પાશ્ચાત્ય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિમાં મૂળભૂત ભેદ, પાશ્ચાત્ય સંસ્કૃતિમાં પોતાના રાઈટ ઉપર વધારે ભાર આપવામાં આવે. મારો અધિકાર, તારો અધિકાર, મારો અધિકાર છે આના પર, મારું રાઈટ છે આમાં, મારો રાઈટ છે. અધિકાર પર વધારે ચર્ચા હોય. આપણી સંસ્કૃતિમાં અધિકારમાં પછીની વાત આવે, પહેલાં કર્તવ્ય ઉપર, ડ્યુટી ઉપર વજન ભાર આપવામાં આવે.
સૌથી પહેલા કર્તવ્ય નિભાવ, પછી તારા અધિકારની વાત કરજે. આ મારો અધિકાર, પિતા સામે આટલો મારો અધિકાર, પત્ની સામે મારો અધિકાર, ભાઈઓ સામે મારો અધિકાર. સૌથી પહેલાં પિતાના દીકરો બની એનું દીકરાનું કર્તવ્ય તો નિભાવો, પત્નીની આગળ પતિ બનીને પતિનું કર્તવ્ય તો નિભાવો, ભાઈ આગળ ભાઈ બનીને ભાઈપણાનું કર્તવ્ય તો નિભાવો. જ્યાં સુધી તમે તમારું કર્તવ્ય નિભાવતા નથી ત્યાં સુધી અધિકારને વાત કરવાનો અધિકાર તમને મળતો નથી. ગાંધીજીને કોઈ પત્રકારે પૂછ્યું હતું કે આપણે ત્યાં કર્તવ્યની ને આની અધિકારની વાત થાય તો મહત્વ શેનું, અધિકારનું વધારે મહત્વ કે કર્તવ્યનું વધારે મહત્વ? ત્યારે ગાંધીજીએ કહ્યું કે જો બધા પોતપોતાના કર્તવ્યો ઠીક તરીકેથી નિભાવે તો આપમેળે બધાના અધિકાર સચવાઈ જાય. કર્તવ્યો નિભાવ્યા વગર અધિકારની વાત કરવી આ પાપ છે. ગાંધીજીએ 7 પાપ કલયુગના ગણાવ્યા ને, એની ચર્ચા એમના ચરિત્રમાં આવે છે. આ કલયુગના 7 પાપ કયા, એની ચર્ચા 7 પાપની વાત કરી, બહુ જ પ્રેક્ટિકલ વાત કરી. હમણાં એની ચર્ચા આગળ જ્યારે વાત નીકળશે ત્યારે કરીશું. કર્તવ્યોની મહત્તા છે. સૌથી પહેલા કર્તવ્ય નિભાવવાનો આનંદ માણો, પછી અધિકારની વાત કરજો. અહીંયા મામકા મારુંથી હું તો ઘણી વાર કહું ને કથામાં, તમે જેવું બોલો એવું ઠાકોરજી કરે. તમે કહો મારું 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 તો પ્રભુ કે તને મારું, અને આપણે કહીએ તારું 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 તો ઠાકોરજી કે તને ભવસાગર તારું. મારું મારું કરીને આપણે જ પ્રભુને કહીએ છીએ મારું. જ્યાં મારું મારું છે ત્યાં યુદ્ધ, જ્યાં તારું તારું છે ત્યાં રાસ છે. જો ગીતાજીની શરૂઆત મામકાથી છે, ગોપી ગીતની શરૂઆત તાવકા હતી. જયતી જન્મનાવ્રજ શયત ઇન્દિરા શશ્વત દયિત દૃશ્યતા દીક્ષુતાવતા મારો મેરે સાથ ઓ શ્રીનાથજી આજો તમે બાટ જોઈ તે અધિકમ જન્મના વ્રજઃ શ્રયત ઇન્દિરા શશ્વદત્રહિ દયિત દુષ્ટતામ દીક્ષુ તાવકાઃ. તમારા છે ગોપી ગીતની શરૂઆત તાવકાથી, તમારા છે હે કૃષ્ણ હું તમારો છું. વૈષ્ણવી જીવનની શરૂઆત પણ તમારાથી થાય. પંચાક્ષર મંત્ર આપણે લઈએ, જ્યારે બ્રહ્મ સંબંધ લઈએ ત્યારે 5 અક્ષરનો મંત્ર ઠાકોરજી આગળ બોલીએ છે. હે કૃષ્ણ હું તારો છું, હે કૃષ્ણ હું તારો છું, હે કૃષ્ણ હું તારો છું. જ્યાં તાવકાથી શરૂઆત થઈ ગોપી ગીતના અંતમાં શું થયું તો કે રાસ થયો. ગીતાજી શરૂઆત મામકાથી થઈ તો ગીતાજીના અંતમાં શું થયું, યુદ્ધ થયું. જ્યાં મારું મારું છે ત્યાં યુદ્ધ થશે, જ્યાં તારું તારું છે ત્યાં રાસ થશે. આપણે નક્કી કરવાનું કઈ દિશા જીવનની પકડી છે, મારા પણાની કે તારા પણાની. મારું મારું કરનારો વ્યક્તિ કાંઈ પોતાની જોડે લઈ જઈ શક્યો નથી, અને તારું તારું કરનારો જે ભગવાનનો ભક્ત બન્યો છે એને જીવનમાં કોઈ વસ્તુ બાકી મેળવવાની રહી નથી. એણે પ્રભુને મેળવી લીધા એને બધું મળે છે, પ્રભુ એનું બધું પૂરું કરે છે. આ જ જીવનના મંત્રો છે. મામકાહ પાંડવાશ્ચૈવ, મારા અને પાંડુના પુત્રો શું કરી રહ્યા છે, કિમ અકુર્વત સંજયઃ, શું કરી રહ્યા છે. આ ગીતાજીનું બીજ, મહાભારતનું બીજ એ પહેલો શ્લોક છે, અને પહેલો શ્લોક એ પરિચય છે. જેમ તમે અત્તરની શીશીનું ઢાંકણું ખોલો અને તુરંત સુગંધ નીકળે એટલે ખબર પડી જાય કે કયું અત્તર આમાં છે. એમ માનો ધૃતરાષ્ટ્રે પોતાના મનનું ઢાંકણું ખોલ્યું અને એમાંથી જે વાસ નીકળી મારા અને તારાની નીકળી, અને એટલે જ યુદ્ધના મેદાનમાં કેમ ઊભા છે એનું કારણ આ મારું અને તારું જ છે.
અને એક વસ્તુ યાદ રાખજો, અધિકાર માટે લડનારા લોકો લડતા જ રહે છે. કાયદાઓ લડાવશે, સમાધાન નહીં આપે, અને એનો કોઈ અંત નથી. હવે તો ઘણીવાર જજ લોકો મોકલે, તમારા કોઈ ગુરુજન છે એમની પાસે બેસીને સમાધાન કરી લો, બાકી આ કોર્ટમાં આવીને કોઈના સમાધાન થયા નથી. ક્યાંક એક પક્ષે જ જશે. સંઘર્ષ આપે છે કાયદાઓ, સમાધાન નથી આપતા. જ્યારે પણ કાયદા દ્વારા સમાધાન આપણે સમાધાન ગોતવા નીકળીએ ત્યારે લડતા જ રહીએ છીએ, સમાધાન મળતા નથી હોતા. ક્યાંક એક કોઈ દુઃખી થાય છે ને કોઈ સુખી થાય છે. સમાધાન એ તો ક્યાંક ને ક્યાંક કોઈ મહાપુરુષ, કોઈ સમજદાર વ્યક્તિ, કોઈ વિવેકી પુરુષ દ્વારા જ મળશે જીવનમાં. લડવા જશો તો સંઘર્ષ સિવાય બીજું કંઈ નહીં આવે. કાયદાઓ લડાવશો, જશો એટલે તુરંત કહેશે કે તો કરો, કેસ ફાઇલ કરો. અને એક વાર ગયા, કલયુગમાં આ ત્રણ જણા જોડે ન મળવું પડે એ જ સારું. એક વ્હાઇટ કોટ ડોક્ટર પાસે, જેટલું ઓછું જવું પડે એટલું સારું. એક બ્લેક કોટ વકીલ પાસે, ઓછું જવું પડે એટલું સારું. અને ત્રીજું ખાખી પોલીસ પાસે જવું ના પડે એટલું સારું. કારણ કે જેટલું આમાં એક વસ્તુમાં ગયા એટલે પછી તમારી ફાઇલ બંધ જ ના થાય. એ ચાલે આજ કરે, ચાલે આજ કરે, જીવનમાં સંઘર્ષ થયા જ કરે. ક્લેશ એ તો કલયુગ છે. જીવનમાં સંઘર્ષ ટાળજો. થોડું ગુમાવીને પણ શાંતિ મળતી હોય ને તો શાંતિને પસંદ કરજો, પણ સંઘર્ષને પસંદ ન કરતા. વસ્તુઓ પાછી આવી જશે. એક વાર અશાંતિ જીવનમાં ઘૂસી ગઈ ને પછી એને બહાર કાઢવી બહુ અઘરી છે. અને ઘણાને ઘરમાં, ઘણાના કુટુંબમાં મેં જોયું છે, આખું જીવન કોઈ ઘરનું ભોગવી શકતું નથી, બધા આપવામાં જ જતા રહે છે, અને આ રીતે જીવન સમાપ્ત થઈ જાય છે. અહીંયા પણ કંઈક એવું થયું, બધું જ હતું, પણ માણસની લાલસાઓ કેવા ક્લેશ પેદા કરે છે, કેવા ઝઘડાઓ પેદા કરે છે. જો સમાધાન દુર્યોધને કરી લીધું હોત, ધૃતરાષ્ટ્રે સમજાવ્યું હોત અને થઈ ગયું હોત તો આ બધા જ બચી જાત, આ બધું ન થાત. આપણને પણ એમ થાય કે આટલા લોકો મર્યા, આટલા લોકો, પણ ક્યાંક ધર્મની સ્થાપનામાં કેટકેટલા લોકો હુમાઈ જતા હોય છે. પ્રથમ શ્લોકમાં જ્યારે ધૃતરાષ્ટ્રના વચનોથી શરૂઆત થયું, અને હવે બીજા શ્લોકમાં સંજય ઉવાચ દ્રષ્ટ્વા પાંડવાનિકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંજય કહેવા લાગ્યા, પૂછું કે ત્યાં યુદ્ધના મેદાનમાં શું થઈ રહ્યું હતું. ધૃતરાષ્ટ્રનો મોહ છે અને અહીંયા દુર્યોધન. સૌથી પહેલી વાત દુર્યોધનની કરી, કારણ કે એનું મન ત્યાં છે ને. ધૃતરાષ્ટ્ર બીજું કંઈ જાણવું નથી, મારો પુત્ર બરાબર છે કે નહીં, એનું તો મૂળ ઉદ્દેશ એનું મન ત્યાં જ છે. એટલે સંજય સીધી વાત દુર્યોધનની કરી, દ્રષ્ટ્વા તુ પાંડવ્યાનિકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા. કહ્યું કે આ દુર્યોધન જે ગોઠવી છે સેનાઓ, અને એ સેનાઓને ગોઠવેલી જોઈ દુર્યોધન ગયો છે દ્રોણાચાર્ય પાસે. કારણ કે દ્રોણાચાર્યને યુદ્ધ લડવા માટે ચઢાવવા છે, એની તત્પરતા જગાવવી છે. એટલે ચતુર છે ને દુર્યોધન. દ્રોણાચાર્ય પાસે જઈ અને ત્યાં કહ્યું ત્રીજા શ્લોકને ગાન કરતા, પશ્યતા પાંડુ પુત્રાણાં આચાર્ય મહતીમ ચમ વ્યૂઢાં દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેન ધીમતા. આવ્યો દ્રોણાચાર્ય પાસે, અને દુર્યોધનને એમ છે કે જો દ્રોણાચાર્ય સંકલ્પ કરી લેશે તો બે દિવસમાં યુદ્ધ સમાપ્ત થઈ જશે, બહુ લડવું નહીં પડે. દ્રોણાચાર્ય પાસે જઈને કહે છે અને બહુ યુક્તિપૂર્વક કહે છે, પશ્યતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતી ચમુ. દ્રોણાચાર્ય પાસે આવીને કહ્યું, ગુરુદેવ આ દૃષ્ટદ્યુમથી સચવાયેલી, કારણ કે દૃષ્ટદ્યુમ દ્રુપદ પુત્રેણ, દ્રોણાચાર્યના સૌથી મોટો દુશ્મન કોઈ હોય તો એ દ્રુપદ છે. અને જાણી કરીને દુર્યોધન દૃષ્ટદ્યુમ નામ નથી કહેતો, દ્રુપદ પુત્રેણ
પોતાના શત્રુનું નામ લઈ, કારણ કે સેનાપતિ એ છે દૃષ્ટદ્યુમ્ન પાંડવોનો. એટલે કહું આ દૃષ્ટદ્યુમ્ન જે દ્રુપદનો પુત્ર છે એનાથી સચવાયેલી પાંડવોની આ વિશાળ સેનાને આપે જોઈ. સેના જુએ એમાં રસ નથી દુર્યોધનને, દુર્યોધનને રસ છે દ્રોણાચાર્યને એના શત્રુને યાદ અપાવ. કોણ સેનાપતિ એમનો સૌથી મોટો દુશ્મન? એવી આ મહાભારતમાં એવી કથા આવે છે કે જ્યારે ગુરુકુળમાં આ દ્રુપદ અને દ્રોણાચાર્ય સાથે અભ્યાસ કરતા અને રાજાનો પુત્ર આટલો ગાઢ મિત્ર અને વચન આપ્યું હતું કે જીવનમાં કોઈ પણ સંકટ આવે, કોઈ પણ વિપત્તિ આવે ત્યારે ગમે તે સમયે તમે મારી પાસે આવી જજો, હું તમારી મદદ કરીશ. અને દ્રોણાચાર્યનો વિવાહ થયો છે, પુત્ર થયા છે, નિષ્કંચનતા છે, આટલી બધી વિદ્યા પ્રાપ્ત કર્યા પછી પણ દ્રવ્યનો ખૂબ સંકોચ છે, ટૂંકમાં જો કથા તમને કહું. અને જ્યારે બાળકને પીવડાવવા માટે દૂધે ન રહેવું ને લોટમાં પાણી ઘોળીને પીવડાવવા લાગ્યા અને ત્યારે પત્નીએ કહ્યું કે આને પીવડાવવા માટે કાંઈ નથી, ત્યારે દ્રોણાચાર્યને દ્રુપદે આપેલા વચનનું યાદ આવ્યું ને ભરી સભામાં રાજગાદી પર બેસેલા દ્રુપદને મળવા માટે દ્રોણાચાર્ય જાય છે અને ત્યારે યાદ અપાવે છે કે હું તમારો મિત્ર, તમારી આગળ ઉભો છું. અને એ સમયે રાજગાદીનો અહંકાર લઈને દ્રુપદ બિરાજમાન છે રાજગાદી ઉપર અને દ્રોણાચાર્યનું અપમાન કરીને મશ્કરી એમની કરે છે. અને નાનપણમાં આપેલા વચનો એને તમે કોઈ ગંભીરતાથી લેવાય? એ તો મજાક મજાકમાં બાળપણમાં રમતા આપણે જેમ એકબીજાને વચન આપીએ એમ આપી દીધું હોય અને એમ તમે એને સાચું માનીને મારી પાસે મદદ માંગવા આવી ગયા, સભભર સભામાં અપમાન કર્યું છે. અને ત્યારે દ્રોણાચાર્ય વચન આપ્યું અને કહ્યું કે હું આનો બદલો લઈશ. અને બદલો લેવા માટે બાકી દ્રોણાચાર્ય કોઈને ત્યાં જઈને રહીને વિદ્યા અભ્યાસ કરાવે એવું છે નહીં, પણ દ્રુપદ જોડે બદલો લેવો છે એટલે પોતાની એ ગરિમા છોડી અને દ્રોણાચાર્ય આવે છે અહીંયા પાંડવોને ભણાવવા, કૌરવોને ત્યાં, કે હું તમારા બાળકોને શસ્ત્ર અને વિદ્યા શીખવાડીશ. એમ કહીને ત્યાં ગુરુ બને છે, પાંડવોને તૈયાર કરે છે અને એમને તૈયાર કરી દ્રુપદને હરાવી બંદી બનાવી પોતાના ચરણોમાં એને ફેંકે છે, ગુરુ દક્ષિણેમાં એ માંગે છે. આખી કથા મહાભારતમાં આવે છે. દ્રોણાચાર્યને સૌથી મોટા શત્રુ, તમારે કોઈને ઝઘડાવવા માટે ઉકસાવવા હોય ને તો એ વ્યક્તિનું જેની જોડે તમારે લડાવવા હોય અને એ વ્યક્તિ ત્યાં હોય તો એનું યાદ અપાવો ને કે પેલા ભાઈએ પેલા ભાઈનું બધું સાચવી રાખ્યું છે, તમને એમ થાય કે પેલો ત્યાં છે ને એ બધું સાચવી, હવે એને નહીં છોડ, હવે આ છે ને એટલે હવે તો એને હરાવી કેમે કરીને એને પાડવાનો છે. એમ દુર્યોધન પણ યુક્તિ કરે છે, તાન ચડાવે છે દ્રોણાચાર્યને કે આ દ્રુપદ પુત્રેણ એટલે જાણી કરી એનું નામ લઈને કહે છે, એના દીકરા દ્વારા સચવાયેલી આ સેના, વિશાળ સેનાને તમે જોઈ અને આમ કરી વેરભાવ જગાવ્યો છે. ચતુરાઈ છે લવાડ જીતવા માટે ને ગમે તે હથિયારો, મહાભારત યુદ્ધમાં તમે જો જીતવા માટે શું શું નથી કર્યું બધાએ, ધર્મદના ધર્મની તો પછી વ્યાખ્યાઓ કરીએ પણ જીતવું યુદ્ધમાં એ જ સૌથી મોટો ધર્મ હોય છે. યુદ્ધમાં કેમ કરીને જીતી લેવું અને યુદ્ધના ધર્મો પણ જુદા હોય છે. આપતકાલના ધર્મો જુદા માન્યા છે આપણે ત્યાં, કે જ્યારે આપતકાલ આવે ત્યારે શું કરવું ને શું ન કરવું એના પાછળ વિવેક અને ધર્મો ધર્મશાસ્ત્ર જુદા બતાવે કે આ બધા ધર્મના નિયમો છે પણ આપત્તિના સમયે આ છૂટ આપવામાં આવે, આપત્તિના સમયે આ છૂટ આપવામાં. આપણે ત્યાં ગ્રહણ અને આદિ હોય ને તો એમ લખીએ ને કે ગ્રહણમાં આ નિયમો છે પણ રોગી, મુસાફર, વૃદ્ધ અને બાળક એના માટે છૂટ. ધર્મના નિયમો ખરા પણ આ લોકો ધર્મ પાળી શકે એમ નથી એટલે એમના માટે મુક્તિ, એમના માટે આ લેવાનો છૂટ છે એમ કહેવામાં આવે. એમ ધર્મશાસ્ત્રો સમય અને સંજોગ જઈને છૂટ આપતું હોય છે, યુદ્ધના નિયમો જુદા છે એમ કહીને આગળ હવે કોણ કોણ ઊભું છે ચોથા પાંચમા છઠ્ઠા શ્લોકમાં ગણાવ્યા છે કે સામે ઊભા કોણ છે એની આખી એક શૃંખલા આપી છે. અને એ ગણાવતા ગણાવતા પાંચમા શ્લોકમાં કહ્યું, છઠ્ઠા ચોથા પાંચમા છઠ્ઠા શ્લોકમાં બધાને ગણાવ્યા, સાતમા શ્લોકને ગણાવતા આગળ વર્ણન કરતા અહીં બોલ્યા, अस्माकं तु विशिष्टाय तन्निबोध द्विजोत्तम नायका मम सैन्यस्य संज्ञार्थं तान् ब्रवीमि ते. एक एक श्लोक ने जो गणना करिए आगळ
જોવા જાઓ તો દસમા શ્લોકમાં સુંદર વાત કરતા અહીંયા કે જો ભય માણસને કઈ રીતે, કારણ કે બધા શ્લોકો લેવા જઈએ તો ઘણો સમય જશે, જુદા જુદા મહારથીઓ બિરાજમાન છે, કોણ કોણ ઊભું છે, સેના માટે, કારણ કે દરેક વ્યક્તિ માટેની પોતાની એક કથા છે મહાભારતમાં. આ બધા લોકો કોના પક્ષે કેમ ઊભા છે, એમને એમ નથી ઊભા, કેટલા લોકો કૌરવના પક્ષે છે, કેટલા લોકો પાંડવના પક્ષે છે, અને એ પક્ષ શા માટે એમણે ગ્રહણ કર્યું એના એક કારણો છે, એની એક કથાઓ છે. દરેકની કથા કંઈક જુદી છે અને એના કારણો જુદા છે. મહાભારતની કથા એવી એકબીજા અંદર સાથે ગૂંથાયેલી છે કે તમે એક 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 પાનું ખોલતા જાઓ અને એક એકના જીવનને દર્શન કરતા જાઓ તો એટલું વિસ્તારથી એમાં વર્ણન છે. 1,00,000 શ્લોકોનું વર્ણન છે, જેને જય ગ્રંથ કહેવામાં આવે છે. ત્યાં કહ્યું દુર્યોધનના મનમાં ભય, અને ભય કઈ રીતે અભિવ્યક્ત થાય છે. ભય હોય ને ત્યારે સામેવાળાનું બધું સારું થતું એવું લાગે, મોટું હોય એવું લાગે, અને પોતાનું મોટું હોય એ પણ નાના જેવું લાગે. અને 10મા શ્લોકમાં વર્ણન કરતા કહ્યું અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભિક્ષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિદમેતેષાં બલમ ભીમાભિરક્ષિતમ. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ. ભીષ્મજી દ્વારા રક્ષાયેલી સેના બે અર્થ કરે, અપર્યાપ્તમ એટલે કે જેવી હોવી જોઈએ એટલી છે નહીં, અપર્યાપ્ત. બે અર્થ છે, એક છે અસીમિત છે, જેની ક્યાંય મર્યાદા નથી, જેની સીમા નથી. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ, કઈ કૌરવની સેના ભીષ્મજી દ્વારા રક્ષાયેલી છે. એટલે એક અર્થ એમ કર્યો કે અસીમિત છે. બીજો એક અર્થ આચાર્યો ટીકાકારો એમ કરે છે કે દુર્યોધનના મનમાં ભય છે ને, અને દુર્યોધનના મનમાં તમે જોવા જાઓ ને તો બે જણા જોડે વધારે વેર દેખાય, એક અર્જુન અને બીજો ભીમ. ભીમ જોડે ને, કારણ કે એ સંબળીઓ એને માને છે, દુર્યોધન છે ને, કે મારી જોડે સંબળીઓ કોઈ હોય તો એ ભીમ છે. એટલે દુર્યોધનના મનમાં બહુ યુધિષ્ઠિરના વિચાર કે કૃષ્ણના વિચાર કે નકુલ સહદેવના કે એ બધાના બહુ ચર્ચાના એના વિષયો નથી. એના મનમાં પ્રધાન રૂપે ભીમ છે. એટલે એ ભીમને વધારે, તો પાંચે પાંડવોમાં એનું મન એનું ધ્યાન ભીમ તરફ જાય છે. આ ભીમ કોઈ વિશેષ એ રૂપે યુદ્ધના મેદાનમાં વિશેષતા રૂપે નથી ઊભા, પણ દુર્યોધન જ્યાં માણસનું વેર હોય. આજે તમે કોઈ બહુ સારા કાર્યક્રમ અહીંયા કથામાં તમે બેઠા હો અને તમારો સૌથી મોટો દુશ્મન તમારી બાજુમાં આવીને બેસી જાય તો મન કથામાં રહે, મન ક્યારે આ ક્યાં આવી ગયો, આ ક્યાં આવી ગયો, પત્યા પછી કહીએ કાલથી મારી સીટ ફેરવી નાખજો, આની જોડે મન ના બેસાડતા. પછી મન એનામાં જ, મિત્ર જેટલો યાદ નથી આવતો એટલો માણસને શત્રુ વધારે યાદ આવે છે. એટલે દુર્યોધનને પણ ભીમ જોડે વિશેષ વેર છે. તો અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ, ભીષ્મ દ્વારા રક્ષાયેલી રક્ષા જેટલી હોવી જોઈએ એટલી પૂરતી નથી. 1,100,000 સેના પણ દુર્યોધનને પૂરતી નથી રાખતી, હજી કંઈ ખૂટતું હોય એમ લાગે છે આરોગ્ય લડવામાં. અને પર્યાપ્તમ તદી મે તેષામ બલમ ભીમાભિરક્ષિતમ, અને ભીમ દ્વારા રક્ષાયેલી સેવાની પર્યાપ્તમ જેને પૂરતી છે, આટલાય ઘણા પૂરતા છે લડવા માટે એમ દુર્યોધનને લાગે છે. આગળ અનેક પ્રકારની ચર્ચા કરતા જ્યારે શંખનાદ બધા કરવા લાગ્યા, યુદ્ધની તૈયારી થઈ ગઈ. જો કેવી યુદ્ધની અણી ઉપર ગીતાજી ગવાઈ રહી છે, બધી સેનાઓ ગોઠવાઈ ગઈ છે, યોદ્ધાઓને તાન ચડી ચૂક્યું છે, અને હવે તો યુદ્ધ શરૂ થાય એના માટે શંખનાદો થવા લાગ્યા છે. અને એટલા માટે 15મા શ્લોકમાં ભગવાન પણ શંખનાદ કરે છે, એનો ઉલ્લેખ કરતા કહ્યું પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજયઃ પૌંડ્રમ દદ્મૌ મહાશંખમ ભીમકર્મા વૃકોદર. પાંચજન્યમ ઋષિકેશમ, જો બધાના શંખના પણ નામ છે, એની પણ આખી આખી કથાઓ છે કે આ શંખ આમને ક્યાંથી મળ્યું. ગીતાજીમાં તો તમે એક એક વસ્તુ જોવા જાઓ તો દરેકની પાછળ કેટલી કથાઓ છુપાયેલી છે. તો ભગવાનના શંખનું નામ પંચજન્યમ ઋષિકેશમ, અને દેવદત્ત ધનંજયમ, અને ધનંજય અર્જુનના શંખનું નામ દેવદત્ત છે. અને દરેકના શંખનો અવાજ જુદો છે.
અને એ શંખ વાગે એટલે સમજાઈ જાય કે આ ભગવાનનો શંખ વાગ્યો, આ અર્જુનનો શંખ વાગ્યો, એમ શંખના અવાજ પરથી ખબર પડે. શંખનાદ કરી ચૂક્યા છે અને શંખનાદ થઈ ચૂક્યો છે. બધાને જોતા હવે અર્જુન ઉવાચ, 21મો શ્લોક. સેનયોરુભયોર્મધ્યે રથમ સ્થાપયમે ચ્યુત. સેનયોરુભયોર્મધ્યે રથમ સ્થાપયમે ચ્યુત. એ અચ્યુત જો ભગવાનના નામનું સંબોધન, ગીતાજીમાં એ પણ એક સુંદર ચર્ચા અને અધ્યયનનો વિષય છે. ભગવાનને કયા નામથી અર્જુન સંબોધિત કરે છે અને કયા નામથી ભગવાન અર્જુનને સંબોધિત કરે છે, આગળ જો સમય મળશે તો એની પણ ચર્ચા કરીશું. સંબોધનો બહુ મહત્વના છે. અચ્યુત શબ્દનો પ્રયોગ કર્યો જેનો ક્યારે ચ્યુત ન થાય એને, એટલે કે ભગવાન જેની સાથે હોય એની ક્યારે હાર થતી નથી, એનો સદાય વિજય થવાનો છે. આ એક સંબોધન પરથી નિર્ધારિત થઈ ગયું કે વિજય કોનો. એટલે અર્જુનનું એક નામ પણ વિજય છે. ભગવાન જેની સાથે, વિજય સખે રતિ રસ્તુ મે નવધ્યા. ભીષ્મજી પણ જ્યારે સ્તુતિ કરે છે ત્યારે આ નામથી, વિજયના સખા છો આપ, અર્જુનના સખા છો. ભગવાન જેની સાથે હોય વિજય તેનો નિશ્ચિત હોય. બંને સેનાઓની મધ્યમાં મારો રથ સ્થાપિત કરો. મારે જોવું છે કે કોની સાથે લડવાનું છે. અને જ્યારે આ આજ્ઞા કરી ત્યારે આગળના શ્લોકમાં, 23મા શ્લોકમાં વર્ણન કરતા કહ્યું, યોત્સમાનાન વેક્ષેહમ યએતે ત્રસમાગતાઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધેર યુદ્ધે પ્રિયચિકેશવઃ. જેની જેની સાથે લડવાનું છે બધા જ રાજા હું એક વાર જોઈ લઉં કે પહેલા કોને મારવો, પછી કોને મારવો, કોને કઈ રીતે મારવો, એક વાર હું નજર કરી લઉં એટલે મારા મનમાં બધું જ ગોઠવાઈ જાય, ક્યારે કોને કઈ રીતે મારવા. અર્જુનના મનમાં એક મદ ભગવાને જોયો, એક અહંકાર જોયો, આ બધાને મારજો. આ શબ્દોમાં ક્યાંક મારવાનો અહંકાર છે. અને આગળ જોશો, નકાંક્ષે વિજયમ કૃષ્ણ નચ રાજ્યમ સુખાની ચ, અને ત્યાં નહીં મારવાનું મોહ દેખાશે. એ જ અર્જુન છે, થોડી ક્ષણો પહેલા એના મુખમાં કેવા વચનો છે અને થોડા ક્ષણોમાં. જો માણસને બદલાતા ક્ષણોની વાર લાગે છે, બગડવામાં કોઈ સાધના કરવી, જો જીવનને ઉન્નત કરવા અને સુધારવામાં વર્ષોની સાધના લાગે, પણ પતન કરવું હોય, બગાડવું હોય તો ક્ષણોમાં મન બગડી જાય. એટલા જ વ્યક્તિએ સાવધાન રહેવું. કોના સંગે ઉભા છો મને એવા વિચારો કરવા લાગશે. સંજય ઉવાચ, 24-25 શ્લોક. એવમ ઉક્તો ઋષિકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમં ભીષ્મદ્રોણ પ્રમુખતઃ સર્વેષાં ચ મહિક્ષિતાં. ઉવાચ પાર્થ પશ્યેતા સમવેતાન કુરુ નીતિ. ભગવાન બંને સેનાઓની મધ્યમાં, પણ મેં ગઈકાલે જે ચર્ચા કરી, મોહ જાગ્યો નથી, ભગવાને જગાયો છે. કારણ કે જ્યાં સુધી મનમાં અહંકાર રહેશે તો મારવાનું પાપ લાગશે. ભગવાને અહંકારને છોડી કઢાવી અને કેવલ કર્તવ્ય બુદ્ધિ અર્જુનમાં સ્થાપિત કરવા માંગે છે. અને એટલા માટે કહ્યું, ભીષ્મ દ્રોણ આ બંને જ્યાં દેખાય, સારી રીતે દેખાય, મુખ્ય રીતે દેખાય એવી જગ્યાએ ભગવાન, કારણ કે આ બંનેમાં અર્જુનનો વિશેષ પ્રેમ છે. કૌરવોની આખી સેનામાં અર્જુનને કોઈના માટે હૃદયમાં સોફ્ટ કોર્નર હોય તો આ બે વ્યક્તિ માટે છે, એક ભીષ્મજી માટે અને બીજા દ્રોણ માટે. એટલે ભગવાને જ્યાંથી મુખ્યતઃ પ્રધાન રૂપે ભીષ્મજીને દ્રોણાચાર્ય દેખાય એવી જગ્યાએ રથ લાવીને ઉભો કરી દીધો. અને ભગવાન કહેવા લાગ્યા, એ પાર્થ, તારે જેની સાથે યુદ્ધ કરવાના છે એ યોદ્ધાઓને તું સારી રીતે સ્પષ્ટ રીતે જોઈ લે કે તારે કોને મારવાના છે. અને જ્યાં જગ્યા પર ઉભા રહીને નજર સીધી ભીષ્મજીને દ્રોણાચાર્ય પર જાય એવી જગ્યાએ, એવા એંગલમાં યુદ્ધ માટે રથ લાવીને ભગવાને ઉભો રાખી દીધો. અને હવે અર્જુન સામે જુએ છે, અને જ્યાં જુએ છે કોણ કોણ દેખાય છે
એ જ્યારે દ્રષ્ટિ પડી 26મા શ્લોકમાં તત્રાપસ્યાં સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહ આચાર્યાન માતુલાન ભ્રાતૃં પુત્રાન પૌત્રાન સખ્યંસ્તથા યોદ્ધાઓ ન દેખાયા પિતૃઓ ભાઈઓ મામા કાકા જો જોવા ભગવાને કહ્યું હતું કે યોદ્ધાઓને જો અને આને દેખાયું શું સંબંધીઓ દેખાય એક સૈનિક બુદ્ધિ એક યોદ્ધા બુદ્ધિ એક ક્ષત્રિય બુદ્ધિથી જોવાનું કહ્યું છે યુદ્ધ લડવાનું છે અને જુએ છે સંબંધીઓની બુદ્ધિ એક એક સંબંધોના નામ ગણાવ્યા છે સામે કોણ કોણ ઉભા છે એક એકના નામ યોદ્ધાઓ તરીકે ન લીધા સંબંધીઓ તરીકે જોયા દ્રષ્ટિ કેવી ફેરવાઈ છે કાં યુદ્ધ લડવા આવીને ક્ષત્રિય બનીને આવેલો અર્જુન અને જોઈ રહ્યો છે સંબંધી તરીકે અને એકવાર પાપ માટે લાગણીઓ પેદા થઈ જાય ને પછી પાપીને દંડ ના આપી શકાય તમારી અંદર એકવાર પાપી માટે દયા ને કરુણા ભેગી થઈ ગઈ સંબંધ હવે કોઈ ડોક્ટર બધાના હાર્ટના ઓપરેશન કરતો હોય અને બધાના બાયપાસ કરતો હોય હજારો લોકોના કર્યા હોય પણ પોતાની બાના બાયપાસ કરવાનો આવે ત્યારે બીજા ડોક્ટર પાસે લઈ જાય કેમ કારણ કે અત્યારે બધાના બાયપાસ કરતો ત્યારે તો દર્દી અને શરીર દેખાતું હવે આમાં શરીર નહીં બા દેખાય છે અને બાને ચપ્પુ મારવાની હિંમત સારા સારા ડોક્ટરોમાં થતી નથી કે મારા બાના હૃદયનું મારે કાપવાનું ત્યારે ડોક્ટર બુદ્ધિ જતી રહે છે દીકરાની બુદ્ધિ આવી જાય છે એમ થાય કે આને મારવાની મારામાં હિંમત નથી હો મારા ફ્રેન્ડ ડોક્ટર છે ને એની પાસે ઓપરેશન કરાવીશ કારણ લાગણીઓ છે અને એ લાગણીની આવી જાય ત્યારે તમારો વ્યવહાર બદલાઈ જાય ત્યારે ડોક્ટરમાં ગમે તેટલું એ ભણ્યો છે ગમે તેટલું એક્સપિરિયન્સ છે પણ એકવાર મોહ ભાવ લાગણીઓ હાવી થઈ ગઈ પછી એનું જ્ઞાન પણ એને કામ લાગતું નથી જેમ કોઈના બાનો ફોટો હોય નાનપણમાં જ ગુજરી ગયા હોય અને આ સૌથી મોટો સાયન્ટિસ્ટ છે ખૂબ ભણ્યો છે વિજ્ઞાનમાં ખૂબ રિસર્ચ કર્યું છે પણ કોઈ એમ કે આ ફોટો ઉતાર જમીનમાં મૂક અને એના ઉપર પગ મૂક ગમે તેટલો સાયન્સ ભણેલો વૈજ્ઞાનિક થયો હોય એને ફોટા ઉપર પગ મૂકવાની હિંમત થશે અરે આટલું સાયન્સ ભણ્યો આટલું નથી ખબર આ કઈ બા થોડી છે આ તો ફ્રેમ છે કાગળ ઉપર ફોટાની પ્રિન્ટ કાઢેલી છે અને એના ઉપર પ્રિન્ટ ઉપર પગ મૂકવાનો છે આમાં ક્યાં બાને વાગી જવાનું છે પણ ગમે તેટલો વિજ્ઞાન ભણેલો વ્યક્તિ હોય બાના ફોટા ઉપર પગ મૂકવાની હિંમત થશે તો શું તમે એને મૂરખ કહેશો સાવ મૂરખ આટલું બધું ભણીને આટલું ના સમજો આ તો કાગળ છે બા નથી પણ ના એમાં બાનો ભાવ છે ને પછી કાગળ નથી દેખાતો એમાં બા જ દેખાય છે ગમે તેટલો ભણેલો છોકરો હોય એમ જ એકવાર જ્ઞાન ઉપર મોનો આવરણ આવે પછી એ જ્ઞાન દ્રષ્ટિ સમાપ્ત થઈ જાય એટલે કે જે યોદ્ધાની દ્રષ્ટિ હતી એ ગઈ અને મોહની દ્રષ્ટિ આવી સંબંધીની દ્રષ્ટિ આવી અને જ્યારે એ દ્રષ્ટિ આવી ત્યારે કોઈ સામે શત્રુ નથી દેખાતું યોદ્ધા નથી દેખાતા સંબંધીઓ દેખાય છે અને સંબંધીઓ દેખાવા લાગ્યા એટલે મોહનું આવરણ ચડવા લાગ્યું અને અર્જુન બોલવા લાગ્યા 28મો શ્લોક અર્જુન ઉવાચ દ્રષ્ટવેમં સ્વજનમ કૃષ્ણ સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમુપસ્થિતમ સિંદંતિ આગળ સિદંતિ મમ ગાત્રાણિ મુખમ ચ પરિશુષ્યતિ વેપથુસ્ય શરીરે મે રોમ હર્ષસ્ચ જાયતે દષ્ટેવમ સ્વજનમ કૃષ્ણ અને જ્યાં સ્વજન દેખાયા એટલે ગાત્રો ઢીલા પડવા લાગ્યા યોદ્ધાઓને જોઈને તો તાન અને સુરા ચડતી હતી પણ દ્રષ્ટિ બદલાઈ ગઈ અરે જેના ખોળામાં રમીને મોટો થયો જેની પાસે આ ધનુર્વિદ્યા શીખ્યો જેણે મને બોલતા શીખવાડ્યું કેટલો મારા માટે આ બધાને પ્રેમ હતો અને હવે એમને મારવાના છે યોદ્ધા બુદ્ધિ ગઈ ને સ્વજન બુદ્ધિ જાગૃત થઈ
અને જ્યાં સ્વજન બુદ્ધિ જઈ તો જેમ સાયન્ટિસ્ટને બાના ફોટા ઉપર પગ મૂકવાની હિંમત થતી નથી અને સ્વજન બુદ્ધિ આવી એમ અર્જુન કહેવા લાગ્યા, અરે અમને મારવાનું, ગાત્રો ઢીલા થવા લાગ્યા અને સિદંતી મમ ગાત્રાણી, અને ગાત્રો ઢીલા થઈ ગયા, મોઢું સુકાવા લાગ્યું, હાથમાંથી બાણ છૂટવા લાગ્યું અને હવે હું યુદ્ધ નહીં લડી શકું, રોમાંચ થઈ ગયો, હિંમત ખતમ થઈ ગઈ, કેમ કરીને લડીશ? અને એકવાર મન નેગેટિવ થવા લાગે એટલે પછી એક પછી શૃંખલાઓ, મન છે ને, મનનો સ્વભાવ શું છે, ખોટું કરે ને તોય લોજિક આપી હું સાચો છું એ રીતે જ પાપ કરાવે હંમેશા. તમારે કઈ બી ખોટું પણ કામ કરવું હશે તો મન તમને પહેલા સાચું કરવા જઈ રહે, આ ટાઈમે તો આ જ કરાય ને, એમ કરી તમને કન્વિન્સ કરીને પછી પાપ કરાવશે. મારે ક્યાં પાપ કરવું, આ તો આ બધા ફ્રેન્ડ સર્કલ છે, પાર્ટી છે, આમ છે, અને એમાં એકવારમાં શું છે, એવું લોજિક કરીને તમને કન્વિન્સ કરશે કે તમને એમ થાય કે હું કઈ ખોટું થોડી કરવા જઈ રહ્યો, આમ તો આમ જ હોય ને. એટલે સૌથી પહેલા, અને મન પાસે એટલા સારા લોજિક છે ને કે તમારે એની વાત માનવી જ રહી. જોજો મન ક્યારે પણ કઈ પણ કરશે, મારે તો જવું જ હતું ઋષિકેશ, પણ હવે અત્યારે આમ છે, આમ છે, હવે નેક્સ્ટ ટાઈમ જઈશ. તમને એવા સારા સારા કારણો આપે કે તમને એમ થાય કે હમણાં આમ નહીં, પાપ પણ કરાવે ને તો વાંક, આ તો બધા હતા ને બધાએ આગ્રહ કર્યો એટલે વાંક બીજા ઉપર જ ઢોળે, હું ક્યાં કંઈ કરું છું, આ તો બધા આગ્રહ કરે એટલા માટે, બિચારા ના પાડું તો ખોટું ના લાગી જાય, એમ તો દુનિયાને કેટલાને ખોટું લગાડીને બેઠો છો. મૂળ વાત છે તારી ઈચ્છા છે, બીજાનો આગ્રહ ક્યારે આવી હોતો નથી, ક્યાંક આપણી જ ઈચ્છાઓ હોય છે. પણ મનનો આ સ્વભાવ છે, તમને પહેલા કન્વિન્સ કરે અને પછી પાપમાં પ્રવૃત્ત કરે. એમ અહીંયા હવે મન ઢીલું પડી ગયું એટલે મન હવે લોજિકો શોધશે, અને અર્જુન વિદ્વાન છે એટલે સાધારણ લોજિક નહીં આપે, કન્વિન્સ થઈ જાય એવા લોજિકો આપશે. અચ્છા આમને મારવાના છે, તો આમને મારીશ તો કેવું અનર્થ થઈ જશે, મન એકવાર ઢીલું પડી ગયું ને એને નક્કી કરી લીધું કે હવે લડવું નથી, આમને મારવા નથી, એટલે મનમાં હવે અનેક પ્રકારના તર્કો વિતર્કો લોજિકો પેદા થવા લાગશે. અને જ્યારે ગાત્રો ઢીલા પડી ગયા એટલે હવે ભગવાન પાસે આવીને અર્જુન શું બોલ્યા, 32મો શ્લોક, નતાંચે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાનિ ચ કિં નો રાજ્યેન ગોવિંદ કિં ભોગેર જીવિતેન વા. હે કૃષ્ણ, નકાંક્ષે વિજયમ કૃષ્ણ, મારે વિજય જોઈતો નથી, નચ રાજ્યમ સુખાનિ ચ, નથી રાજ્ય જોઈએ છે મારે, આ કાંઈ કા સ્વજનોને મારી આ બધું મેળવીને પણ હું તો ગુમાવવાનો જ છું. અર્જુનના લોજિકો સાંભળશો ને તો તમને એમ થઈ જશે કે અરે અર્જુન સાચું તો કહી રહ્યો છે, એમાં વાંધો ક્યાં છે, પણ રોગ તો ભગવાન પકડી પાડે છે. એ એવા ડોક્ટર છે ને એને ખબર છે કે દુખે છે ક્યાં બતાવે છે ક્યાં. ઘણી વાર લોકોને દાંતમાં દુખતું હોય ને તો કાન બતાવવા જાય, કાન બહુ થોડા દિવસથી દુખે છે, ડોક્ટર કે કાનનો નહીં દાંત સડી ગયો છે, દુખાવો ક્યાંકનો હોય, દુખે દુખતું ક્યાં હોય. અર્જુનને પણ તકલીફ એ જ છે, દુખે છે ક્યાં બતાવે છે શું. અને મેં કહ્યું ને, માણસ હોશિયાર માણસ પોતાની ભૂલ યા પોતાની હાર યા પોતાની કમજોરી પણ સ્વીકારે નહીં, એને ઢાંકવાની કોશિશ કરે, માર આના જેવું કોણ થાય, આની જોડે કોણ બાજે, લડવાની હિંમત ન હોય એ કાયરતાને છુપાવવા માટે હું સમજદાર છું એવું બતાવવાની કોશિશ કરે, કમાવાની ત્રેવડ ન હોય એટલે હું સંતોષી છું એવું બતાવવાની કોશિશ કરે, આ માણસની ચતુરાઈ છે. અર્જુન પણ કંઈક એવું જ કરવાની હવે કોશિશ કરશે, નકાંક્ષે વિજયમ કૃષ્ણ, મારે કોઈ વિજય જોઈતો નથી, નચ રાજ્યમ સુખાનિ ચ, મારે કોઈ રાજપાટ જોઈતો નથી. ભગવાન કે તને અપાવવા કોણ માંગે છે, તને જીતાડવા કોણ માંગે છે, મને રસ ધર્મને જીતાડવામાં છે, અને ધર્મ હમણાં તારા ખભા ઉપર ચડીને બેઠો છે એટલે મારે ધર્મને જીતાડવો છે, પણ એ ધર્મ જીતશે ક્યારે, જ્યારે તું જીતીશ. વિચારો વ્યક્તિઓ દ્વારા આગળ વધતા હોય છે, કોઈ પણ વિચારને સ્થાપિત કરવા માટે કોઈ વ્યક્તિને જીતાડવો પડતો હોય છે, કોઈ વ્યક્તિને મોટો કરવો પડતો હોય છે. જેમ અહિંસા પરમો ધર્મ યા સત્ય
તો એ સત્ય જરૂરી છે, એના માટે સત્યના પ્રયોગો લખનારા ગાંધીજીને આઈડિયલ બનાવવા પડે છે. કારણ એક વ્યક્તિ દ્વારા વિચાર જાગે. જો ઘણીવાર અમુક વ્યક્તિઓને શ્રેષ્ઠ બનાવવા પડે, એની મૂર્તિ બનાવવી પડે, એના ચિત્રો લગાડવા પડે, શેના માટે? એ વ્યક્તિની મહાનતા બતાવવા માટે નહીં, એની વિચારોને જીવાડવા માટે હોય છે. ઘણીવાર લોકો એમ કે અમે નામ ન લખ્યું, તો કદાચ નામ હવેલીમાં લખાયું એ પણ ખરાબ નથી. કારણ એ વ્યક્તિને મહાન બતાવવાની વાત નથી, એ વ્યક્તિના વિચારો આવતી પેઢીમાં જાય એટલે વ્યક્તિનું નામ જીવાડવાની જરૂર હોય છે. અમુક કોલેજોમાં નામ લખાય, હોસ્પિટલોમાં લોકો એમ કહે કે એક નામ કોઈને ન આપવું જોઈએ, ગુપ્ત રાખ. શાસ્ત્રોએ નામ આપવાનું યશ ધર્મના 5 ભાગ પાડે, એમાં યશ માટે પણ એક ભાગ છે. અને યશ એ વ્યક્તિનો નથી હોતો, એની વિચારધારાનો હોય છે. એટલે બિલકુલ એમ માનવું કે નામ ના જ આપવું જોઈએ એ પણ જરૂરી નથી. કારણ કે નહીં આપો તો સમાજમાં આદર્શો ખતમ થઈ જશે. આગળ ભગવાન કહેશે, યદ્યદ આચરતિ શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જન સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુ વર્તતે. સમાજમાં લોકો ફોલોઅર્સ છે, અને ફોલોઅર્સને નેતાની જરૂર હોય છે. જે ફોલો કરતા હોય એને કોઈ એક નાયકની જરૂર હોય છે. અમે કોને ફોલો કરીએ, અમે કોનું માનીએ, અમે કોના પગલે ચાલીએ, સમાજ મોટો ભાગનો સમાજ આ પ્રશ્ન પૂછતો હોય છે. કારણ કે એને પોતાના વિચાર નથી હોતા, એટલે આદર્શ વ્યક્તિઓને વિચાર પ્રમાણે એની ગતિ થતી હોય છે, એના પગલે ચાલતો હોય છે. એટલા માટે વિચારોને જીવાડવા માટે વ્યક્તિને જીવાડવો જરૂરી હોય છે. એટલે જ આપણે ત્યાં પ્રાચીન કાળથી મૂર્તિઓ, ચિત્રો, નામ પાડવા, આ બધા કેમ શ્રેષ્ઠ વ્યક્તિઓના મૂકવાનું કારણ સમાજને એને વિચારધારાને ફોલો કરવાનો એક પ્રેરણા મળે એના માટે. હવેલીમાં, મંદિરોમાં, હોસ્પિટલોમાં દાદાનું નામ જે હવેલીમાં લખ્યું હશે ને, પૌત્રાને એમ થશે આજે દાદાનો જન્મદિવસ છે ને, લાવ ત્યાં દંડવત કરી આવું, લાવ ત્યાં પગે લાગી આવું. હોસ્પિટલમાં નામ લખ્યું હશે ને તો દીકરાને શું થશે, પૌત્રાને, પપ્પાનો જન્મદિવસ છે ને, આ હોસ્પિટલમાં મને ડોનેશન, લાવ ત્યાં જઈને મદદ કરી આવું. સહજ એક બહુ નેચરલ છે, એની લાગણી ત્યાં જોડાયેલી રહેશે. અને આ કારણથી આપણે ત્યાં પરંપરા આવી કે ચલો જેનું છે એનું નામ લખો. કેવલ દરેક વસ્તુ યશ કીર્તિ માટે નથી હોતી, અને અમુક લોકોના યશ વધે એ સમાજ માટે બહુ જરૂરી છે. અમુક લોકો સફળતાના શિખર પર પહોંચે, એક વ્યક્તિની સફળતા હજારો લોકોની સફળતા હોય છે. કોઈ ડોક્ટર બહુ સફળ થયો એમ કે આ બહુ સફળ ડોક્ટર છે, વ્યક્તિ એક સફળ થયો, એનું નામ બહુ થયું, પણ એ નામ બનવા પાછળ કેટલાના ઓપરેશન સફળ થયા, કેટલા લોકોને નિરોગીતા મળી. આ વ્યક્તિ એક જ સફળ થયો, ભગવાને એક ડોક્ટરને યશ આપ્યો, સફળતા આપી, એની પાછળ કેટલા લોકોને નિરોગીતા આપી. એક શિક્ષક સફળ થયો, એણે કેટલા લોકોને જ્ઞાનવાન બનાવ્યા. એક ગુરુ સફળ થયો, એનું ખૂબ નામ થયું, તો એ ગુરુની સફળતા પાછળ લાખો લોકોના જીવનના કલ્યાણ છુપાયેલા હોય છે. એટલે અમુક વ્યક્તિની સફળતાની પાછળ હજારો લોકોનું કલ્યાણ હોય છે, અને એ લોકોની સફળતા થવી જ જોઈએ, એ લોકોનું યશ વધવું જ જોઈએ. કારણ કે એમનું વધશે તો લોકોમાં પ્રેરણા મળશે. દરેક વિચાર કોઈ વ્યક્તિના ખભા ઉપર ચડેલો હોય છે. વિચાર પોતે ગતિ નથી કરતો, કોઈકને નિમિત્ત બનાવીને ગતિ કરે છે. એને કોઈનું મુખ જોઈએ કહેવા માટે, એને કોઈનું પુસ્તક જોઈએ વાંચવા માટે, ત્યારે વિચાર વ્યક્તિને દિશા જો. પણ વિચાર વધારે વ્યક્તિ કરતા, વ્યક્તિ એક જ હોય એને સીમા નડે, વિચારને કોઈ સીમા નથી હોતી, વિચારને કોઈ ભાષા નથી હોતી. એક વ્યક્તિનો વિચાર, વ્યક્તિ બધે ન જઈ શકે દુનિયામાં, પણ એ વ્યક્તિના આધાર પર રહેલો એ વિચાર આખી દુનિયામાં ફેલાઈ શકે છે, કરોડો લોકોને પ્રેરણા આપી શકે છે. વ્યક્તિ કરોડ વ્યક્તિને મળી ન શકે, પણ વિચાર મળી શકે છે, વિચાર પ્રેરી શકે છે. એટલા માટે એ વ્યક્તિ કરતા પણ તમને કોઈ વ્યક્તિના વિચાર ગમે તો એ વ્યક્તિને બધા સુધી પહોંચાડો, એની વાત પહોંચાડો, એને અવસર આપો, એને તક આપો, એને પ્લેટફોર્મ આપો, એને સ્ટેજ આપો, એને પુસ્તક આપો, એને માધ્યમો આપો, જેથી એ વ્યક્તિ થકી એનો વિચાર કરોડો લોકો સુધી જાય. તમને એમ લાગે કે આ વ્યક્તિને કેમ આટલો હાઈલાઇટ કરવામાં, એ વ્યક્તિને હાઈલાઇટ નથી કરતા, એના વિચારને હાઈલાઇટ કરો છો. કારણ કે આને ફેમસ કરશો તો આની વાત બધા સુધી પહોંચશે,
એટલા માટે જરૂરી હોય છે. એટલે ઘણીવાર સમાજને પ્રેરણા આપવી બહુ જરૂરી છે, અને જો સમાજને ખોટી પ્રેરણા મળી જશે તો સમાજ પતન તરફ જતો રહેશે. પહેલા ઋષિ મુનિઓ, મહાત્માઓ, સમાજ સેવકો એ આપણા આઈડિયલ હતા, અને હવે કેવળ ટીવીના અને મૂવીના કલાકારો આપણા આઈડિયલ બની જાય અને એના જ જીવનમાં શ્રેષ્ઠતા ન હોય તો આખો સમાજ પતન તરફ થઈ જાય. તારે કોના જેવું થવું? તો કે પેલા હીરો જેવું, પેલા હિરોઈન જેવું. તમારા આદર્શો એમાં પણ મહેનત કરજો. સફળ વ્યક્તિ યોગી છે જ, તપસ્વી છે જ. બધા સૂતા હતા ત્યારે મહેનત કરતો હતો. એ કોઈ બી ક્ષેત્રનો સફળ વ્યક્તિ એ તપસ્વી હોય છે. એ ભલે કલાકાર ક્ષેત્રનો હોય, એક ભલે કોઈ બિઝનેસ ક્ષેત્રનો હોય, એ ધર્મ ક્ષેત્રનો હોય, પણ સફળ થયો એની પાછળ એનું તપ છે. કોને સવારે વહેલું ઉઠવું ગમે? ઊંઘ તો બધાને આવતી હોય, પણ પેલો ઊંઘ છોડીને જાગ્યો હતો. કોઈને વાંચવું નહોતું, રમવું બધાને હતું, પણ પેલા એ રમવાનું છોડીને વાંચવાનું પસંદ કર્યું. બધાને ઘરે રહેવું ગમતું હતું, પણ એણે ઘર છોડીને બહાર કામ માટે જવાનું નક્કી કર્યું. એની સફળતા પાછળ એનું તપ છે. સમાજ જ્યારથી સફળ લોકોનો વિરોધી બની ગયો ને, ત્યારથી સમાજને પ્રેરણાઓ આપણે ખતમ કરી નાખી. જ્યાં સફળતા દેખાય ને એનો દોષ ગોતી, ખબર છે હવે કઈ રીતે સફળ થાય, આ બધું ઊંધું સીધું કરીને થઈ ગયા. તું ઈ કરને, ચાન્સ તને ન મળ્યો, અફસોસ તો એનો છે ને, કરવું તો તારે હતું. ચોરી કરવામાં કોઈને વાંધો નથી. મોટા ભાગનો વાંધો લોકો ચોરી ન કરવી જોઈએ એટલે નથી કરતા, લોકોને ખબર પડશે તો કેવું લાગશે એ બી કે નથી કરતા. બાકી લેવા મળે તો બધા લેવા તૈયાર થઈ જાય, પણ કોઈ જોઈ જશે તો, કોઈને ખબર પડી જશે તો, કોઈને સમાચાર મળી જશે તો કેટલું ખરાબ લાગશે. તો અપયશના ડરે ચોરી નથી કરતા, તો તમે ચોર નથી એમ કેમ કહી શકાય? બધા જ મોકા હતા, પણ ન લેવું જોઈએ બીજાનું એટલે ન લીધું, ત્યારે જ અચૌર્ય કહેવાય. આ લઈ લઉં તો, આ મેળવી લઉં તો, કોઈ જોતું તો. આપણે તો પડીએ ને કેટલું વાગ્યું એ પછી જોઈએ, પણ કોઈ જોયું તો નથી ને પહેલા જોઈએ. અરે પહેલા એ જો કેટલું વાગ્યું છે. આપણે તો પડીએ ને તો આજુબાજુ કોઈ જોઈતો નથી, આપણને શરમ પહેલા નડે, દુખાવો પછી નડે. કોઈ જોઈ ગયું તો કેવું હસશે? તો માણસની તકલીફ એ જ છે, કર્મ કરતા પહેલા આજુબાજુ જુએ છે, પાપ પુણ્ય પછી નક્કી કરે છે. પણ આજુબાજુ કોઈ જોનારું છે કે નહીં, મહત્વનું એ થઈ જાય તો વિચાર કરો. મનમાં ઈચ્છા હતી, પણ શર્મે રોક્યા, ધર્મે ન રોક્યા, તો પછી અચૌર્ય કેમ કહેવાય? ચિંતન વિચારનું છે. તો જે વાત અહીંયા ચાલી રહી છે, ન કાંક્ષે વિજયમ કૃષ્ણ રચરા ન ચ રાજ્યમ સુખાની ચ, મારે વિજય નથી જોઈતો, રાજ્ય નથી. જો અર્જુન ક્યાં સુધી જાય છે, જાણે એમ જાય કે એ નક્કી કરે એ પ્રમાણે, પણ બીજાનું તો વિચારજે. તારી જોડે પોતાની જાનની બાજી લગાવવા બધા ઊભા છે, તને નથી જોઈતું એની વાત? કોઈ યુદ્ધના મેદાનમાં કોઈ યુદ્ધ છેડાઈ ગયું ભારત પાકિસ્તાનનું, અને કોઈ બોર્ડર પર ઉભેલો સૈનિક એમ કે, ના ના બિચારા બધા મરી જશે, આ કોઈનો દીકરો છે, આ કોઈનો ભાઈ છે, મારે લડવું નથી, જીતવું નથી. અરે તને જીતવું કે ન લડવું એ બધું ગૌણ છે, ભારતની ઇજ્જત તા ઉપર લાગી છે એ મહત્વનું. ભગવાનને હસવું એટલે જ આવે છે અર્જુનને જોઈ, હું જીતીશ ને હું. આ જણે પ્રોબ્લેમ ખાલી એક જ માણસનો ન હોય, અને બધા અર્જુનને જીતાડવા માટે જ બધા જોડાયા ન હોય. માણસનો અહંકાર ગુપ્ત રીતે કેવું કામ કરે છે, આપણે એક પ્રકારનો અહંકાર છે. પોતાને કેન્દ્રમાં રાખી અને બધા જ લોકો જાણે મારા માટે જ કામે લાગ્યા હોય એ રીતે જોવું, આપણે એક અહંકાર છે. અર્જુનનો એક અંદરનો રોગ, વ્યક્તિગત પ્રોબ્લેમને હોશિયાર માણસ કેવો સમષ્ટિગત બનાવે છે એ અર્જુનના લોજિકમાં જોવા જેવું છે. પ્રોબ્લેમ ભીતરનો છે, પણ એ પ્રોબ્લેમ પોતાનો છે એવું નહીં બતાવે. નહીં લડીને સમાજને કેટલા ફાયદા થશે, કેટલા નુકસાનથી હું બચાવીશ, આ હોશિયાર માણસનું કામ. ઘણાને ડોનેશન એ ન કરવું હોય ને, તો કઈ કઈ સંસ્થાઓ ડોનેશન લઈને ખોટું કામ કરે છે, વાપરતી નથી, નામ નથી, આખી કલાક સ્ટોરી કહી દે આખી. ચોખ્ખું કેમ તારે નથી આપવું તો રહેવા દે, લેક્ચર ના આપીશ. મૂળ વાત એ છે,
પોતાને નથી કરવું, તમારે કામે નથી આવવું, એનાથી એ પ્રવૃત્તિ ખોટી સાબિત કરવાની મહેનત ના કરો. હવેલીમાં તમારે સેવામાં પ્રવૃત્તિમાં ભાગ નથી લેવો એટલે લોકો ફિલોસોફીમાં જતા રહે, અરે હવેલીમાં આવા 56 ભોગ, દુનિયા ભૂખે મરી રહી છે, કેટલા લોકોને ભોજન નથી મળતું, આમ નથી મળતું. એ ચોખ્ખું કેમ તારે નથી આવું? કારણ કે તું તો ત્યાં લોકોને જમાડવા તો જવાનો જ નથી, અહીંયા ભલે ના આવે, તું 56 ભોગમાં ના આવે પણ ભૂખ્યાને જમાડવા તું તો નથી જ જવાનો. પણ માણસ આ ચતુરાઈ કરે છે, હોશિયારી કરે, ઘણા સોશિયલ વર્ક કરવું કે ભગવાનની ભક્તિ કરવું, આ બંને ઓપોઝિટ છે જ નહીં, બંનેને ઓર કેમ બતાવો છો? લોકો હોશિયારી કરે, લોકો મૂવીમાં એમ બતાવે આ મહાદેવજી પર દૂધ ચડાવો આટલો બગાડ થાય, પણ એવું મૂવીવાળા કહે છે 500ની ટિકિટ ખર્ચીને મૂવી જોવા ના આવતા, એના કરતાં ગરીબને જમાડજો. ના, મૂવી જોવા તો આવો, દૂધ ના ચડાવશે. આ હોશિયારી છે. માણસ તમને ના નહીં પાડે, કારણ કે સીધું દૂધ ના ચડાવો એમ કહે ને તો તમે ધર્મના વિરોધી માનો, પણ એના કરતાં બાળકને પીવડાવજો. આ છલ ધર્મ છે. અધર્મની 5 શાખાઓ શાસ્ત્રએ માની છે, અધર્મ, વિધર્મ, છલ ધર્મ, આભાસ ધર્મ. આ છલ ધર્મ એટલે તમને એવા રોંગ લોજિક સામે આપે એટલે તમને લોજિક પાવરફુલ લાગે અને તમારો ધર્મ નાનો લાગે, એટલે તમારો વિચાર બદલાઈ જાય કે વાત તો સાચી છે, એના કરતાં આમ કરવું જોઈએ, પણ આ એ કરો ના એ કરો કોણ ના પડે? તમે પૈસા તો એમને એમ કેટલા વેડફો જ છો. તો સોશિયલ વર્ક અને ભક્તિ ઓપોઝિટ છે જ નહીં. તમે વડોદરાથી મુંબઈ જાઓ તો સુરત રસ્તામાં આવી જ જાય, એના માટે સ્પેશિયલ જવું ના પડે. ભક્તિ કરવા માટે નીકળ્યા હો તો દયા, કરુણા, અહિંસા, માનવ સેવા, આ બધું તો રસ્તાના પડાવો છે, એ જુદી મંઝિલ નથી. કારણ કે સારો માણસ જ સારો ભક્ત બની શકે છે. તમે માણસ જ સારા નથી તો સારા ભક્ત ક્યારે બની જ નથી શકવાના, એ કોઈ પણ ધર્મ ના હો. સારો માણસ પહેલા હોવો જોઈએ, પછી સારો ભક્ત થાય. એટલે જે આમ ઓરમાં બતાવ કે આ કરવું કે આ કરવું, અરે ના, આ કરો, આ બધું તો રસ્તામાં આવી જશે, આ તો બાય પ્રોડક્ટ છે, બધું થઈ જ જવાનું છે. તમે ભગવાનને પ્રસન્ન કરશો તો ભગવાન પુણ્ય અને સત્કર્મ કરવાના તમને અવસર અને વિચાર આપવાના જ છે. અને જો સારા વિચાર નથી તો ભક્તિનો વિચાર ક્યારે આવવાનો જ નથી તમારા મનમાં. એટલે રોંગ લોજિકથી બચો. અર્જુન પણ રોંગ લોજિક આપે છે, હોશિયાર છે ને, ભણેલો છે ને, ભણેલો માણસ ભૂલ ના સ્વીકારે. મને પ્રોબ્લેમ છે એમ ના કે, એ પોતાનો પ્રોબ્લેમ છે ને બધાનો બતાવી દે. એને ન જવું હોય ને યાત્રા, હમણાં તો સીઝન ખરાબ ને, ચોમાસાની સીઝન, વરસાદ બહુ હશે, હેરાન હેરાન થઈ જશો રહેવા, એમ કહીને બધાનું કેન્સલ કરાવી નાખે. કારણ કે પોતાને દુકાનનું કામ બાકી હોય એટલા માટે, એટલે એને ના જવું હોય ને, એટલે એવી વાત ટોળામાં ભેગા મળીને કરે કે બધાને એમ થાય કે વાત સાચી છે. ના ના પાડે માણસ, એવા લોજિક આપે કે બધાની અંદર ન જવાનો, ન કરવાનો ભાવ પેદા થાય. અને આ ચતુરાઈ અર્જુન કરે છે, અને ભગવાનને વાંધો આ ચતુરાઈ જોડે છે, એના મોહ જોડે છે. અને કારણ કે મનમાં મોહ જાગ્યો હોય એટલે મન આવા લોજિકો પેદા કરશે. તમારે પણ જે દિવસે નહીં કરવું હોય કંઈ ધર્મ કાર્ય, સત્કાર્ય, ભક્તિ, એટલે મન તમને એટલા જાત, આજે તો સવારથી શરીરમાં સારું નથી લાગતું, આમ કળતર જેવું લાગે, અને જોને ડ્રાઈવરે આજે તો નથી આવ્યો, અને મારો ફ્રેન્ડે નથી, એણે ના પાડી છે કે એ નથી આવવાનો, પછી હું એકલો બેસીને ત્યાં શું કરીશ, એમ કર તું એકલી જઈ આવ. આવા ડાયલોગ તો ઘરે ઘરે તમે સાંભળ્યા જ હશે બહેનોએ. ચોખ્ખું કોને નથી આવું? તમે એ જ કેવું, તસ્માદ ઉત્તિષ્ઠ કોંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. તમારે પણ આત્મા સુદર્શન લઈ અને ઉભા થઈજો, એને તમારામાં ભગવત દર્શન થઈ જાય. એટલે માણસ એની ચાલાકી સાબિત કરવા જાય કે હું તો સાચો જ છું. ઘણા લોકો પોતાની ભૂલ ના સ્વીકારે. ઘણી વાર હસબન્ડ વાઈફમાં પણ એવું થતું હોય. એક બેન રાતના આવે, લાઈટ ગઈ હતી એટલે ઘરનું તાળું ખોલું તો ચાવી હતી, અને પેલો બેન ખોલવા જાય ને પેલો કે તમે ટોર્ચ પકડો, અને ટોર્ચ પકડો એટલે હું ખોલું, અને બેનથી ખુલે જ નહીં તાળું. પેલા ટોર્ચ પકડી રાખી બેન, હા પેલા ભાઈએ, અને બેનથી ખુલે જ નહીં. એટલે ભાઈએ કહ્યું લા હું ખોલું, તું ટોર્ચ પકડ, અને ભાઈએ ચાવી લીધી, પેલા એ ટોર્ચ પકડીને ખુલી ગયું. ત્યારે બેને કીધું જો આ રીતે ટોર્ચ પકડાય, એમ ના કીધું કે તમારાથી ખુલી ગયું, ટોર્ચ આ રીતે પકડાય ત્યારે આ બધું ખુલે. એમ જ ઘણા એવા હોય,
આ તો સારું થયું. આ ઘણા લોકોની છેલ્લા કામના ટાઈમ બધું ગોઠવાઈ ગયું ને પછી આ સ્ટેજ ઉપર ગોઠવાઈ જાય. અને બધાને પૂછે કેવી લાગી વ્યવસ્થા. અરે તું તો છેલ્લે આવ્યો છું ભાઈ. અમારે એક હતા ભીતરિયા, એ ભીતરિયા એવું કરે બધા બનાવડા બીજા પાસે પહેરસવાનો ટાઈમ આવે ને ત્યારે જયરાજ કેસો લગ્યો કેવું કેવું છે એમ કે ના બહુ છે અને બધું આણંદ બનાવ્યું હોય, ખાલી પૂછવા જ આવ્યો હોય. તો મન અનેક પ્રકારની ચાલાકી કરતું હોય છે. મહાપ્રભુ હરિરાય કહે અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતે ન ચાતુર્યમ પ્રયોજકમ. ચતુરાઈ બધે જ કરજો પણ જેણે બુદ્ધિ આપી છે ને ભગવાન આગળ ચાલાકી ન કરતા. કારણ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતી માનસમ. એ તમારી ચાલાકી મને એ જ જોઈને હસવું હજારો વાર આવે છે, મને એ જ જોઈને હસવું હજારો વાર આવે છે. ભગવાન તારા બનાવેલા આ તને બનાવે છે. આપણે કોને બનાવવા નીકળ્યા છીએ, આપણે કોને સમજાવવા નીકળ્યા છીએ. આપણે ઘણી વાર આ બધા કારણો આપવા ઠાકોરજી આગળ ઉભા રહીએ ને, પ્રભુ તો કરવું તો હતું પણ આ બધા કારણો હતા. પ્રભુ કે મારી આગળ તો ખુલાસાઓ ન કરીશ, હું તો તને જાણું છું, તારા અંતકરણની વાંચનારો છું. આ કેવલ અર્જુનની દશા નથી, આ રોજ બરોજ આ દશાઓ આપણી થાય છે. કારણ મોહ હોય છે, કારણ કંઈક જુદા હોય છે અને લોજિકો કંઈક જુદા આપીએ છે. અર્જુનને અંતકરણની તકલીફ છે, પ્રોબ્લેમ એ છે, મનનો રોગ છે. અને આ રોગોને ભરી ઝાંકી ક્યાંથી થાય હરી તારી ઝાંકી ક્યાંથી થાય. કેટલા પાપ ભીતર ભર્યા હોય ને જઈએ કે દર્શન થઈ જાય. પ્રભુ કે આટલા પડદાઓ ચડ્યા છે, પહેલા એ તો ખોલ. ટેરો મારો તો ખુલે છે, તારી આંખના ટેરા નથી ખુલતા. મારા ટેરા તો રોજ સમયે ખુલી જાય છે પણ તને હું નથી દેખાતો, કારણ કે તારી આંખમાં પડદા પડેલા છે. આ મોહનો પડદો પડ્યો અર્જુનની આંખોની આગળ. એટલે હવે વ્યક્તિગત પ્રોબ્લેમને સમષ્ટિગત બનાવતા અનેક પ્રકારના 35મા શ્લોકમાં અર્જુન કહે છે સ્વજનો જ નહીં રહે પછી આ બધું ભોગવીને કરવાનું શું. સુખ તો સ્વજનો ની સાથે હોય છે. થોડી વાર પહેલા જેની જોડે લડવા તૈયાર થયો એ સ્વજનો એ તો દુઃખ આપ્યા છે, એટલે જ તો લડવા આવ્યો છે. ખબર છે વાંધો, જો ઘણીવાર બહારના જોડે લડવાનું આવે ને તો માણસ લડી લે, પણ પોતાના જોડે લડવાનું આવે ને ત્યારે એ લડાઈ બહુ અઘરી થઈ જાય. સ્વજનો જોડે લડવું બહુ અઘરું છે. બહારના લોકોને સમજાવવા બહુ સહેલા છે પણ સ્વજનોને, ઘરના લોકોને, પરિવારના લોકોને સમજાવવા બહુ અઘરા. અરે બહારના લોકો સલાહ જેની લેવા આવતા હોય ને એના ઘરના લોકો ન માનતા હોય, એને ન પૂછતા હોય, બાખું ગામ એની પાસે સલાહ લેવા આવતું. ક્યાંક રસ્તો બહુ પથરાવાળો કાંટાવાળો હોય, આખો રસ્તો કાચો ને હમણાં રસ્તો બની રહ્યો છે ને એટલા કાંકરા છે, તમે એક ચપ્પલ પહેરો પગમાં તો એકે પથ્થર ન વાગે ને નીકળી જાઓ, કંઈ ખૂચે નહીં, આરામથી તમે નીકળી જાઓ. પણ એનાથી ઉલટું જાજમ પાથરી છે, વેલ્વેટની રેડ કાર્પેટ છે, પણ એક નાનકડી કાકરી બૂટની અંદર હોય તો ચાલવું બહુ અઘરું થઈ જાય. પછી તો એટલી ખૂચે કે એક એક ડગલું ભરવું અઘરું થઈ જાય. બહારના કાંકરાઓને પહોંચી વળાય પણ ઘરનો એક કાંકરો ખૂંચતો હોય ને એનાથી બચવું બહુ અઘરું થઈ જાય છે. એનાથી સમાધાનો શોધવા બહુ અઘરા થઈ જાય છે. આખું એક જંગલ કપાતું હતું એટલે પેલા એક નાનકડા છોડે વૃક્ષને પૂછ્યું કે આપણે કેમ કપાઈએ છે, ત્યારે પેલા મોટા વૃક્ષે કહ્યું કે આપણામાંથી એક છૂટો પડી પેલા લોખંડ જોડે જોડાઈ ગયો છે એટલે આપણે કપાઈ રહ્યા છે. એનો હાથો લાકડાનો જ હોય ને, કુહાડીનો, ભલે કાપવાનો ભાગ લોખંડનો હોય પણ હાથો તો લાકડાનો જ હોય, કે આપણો જ ઘરનો એક માણસ બીજા જોડે ભળી ગયો છે એટલે આપણે બધા જ કપાઈ રહ્યા છે. જીવનનું પણ એમ જ થાય. બહારના જોડે લડવું સહેલું છે, માણસ લડી લે કે બહારના છે ને,
પણ ભીતરના લોકોને તો મરાય નહીં ને કહેવાય નહીં. માણસને એ મૂંઝવણ એવી અઘરી થઈ જાય છે ને સમાધાનો શોધવા. ઘણી વાર લોકો ચર્ચા કરવા આવે, મળવા આવે કે કરવું શું હવે, કહેવાતું નથી, લડાતું નથી, અને આવા સંજોગોમાં સમાધાન શોધવા બહુ કઠિન થઈ જતા હોય છે. માણસની ભીતરની લડાઈ બહુ કઠિન છે. માણસને જ્યારે એમાં પણ પોતાની જાત સાથે લડવું પડે, એક તો પોતાના સાથે લડવું અને બીજું પોતે સાથે, પોતાની સાથે લડવું. પોતાના અને પોતા, પોતાના જે પોતાની સાથે, આ બંને યુદ્ધ જુદા છે. કારણ કે જ્યારે પોતાના લોકો જોડે લડવાનું આવે ને ત્યારે પોતાની સાથે બહુ લડવું પડે, પોતાની જાતને, ઈચ્છાઓ વિચારોને બહુ મારવા પડે છે માણસને ત્યારે જઈને. કારણ કે ઘસાયા વગર સુગંધ પેદા થતી જ નથી. જો ઘરમાં શાંતિ અને સંપની સુગંધ ફેલાવી હોય તો ક્યાંક કોઈ એકે તો ઘસાવવું પડે જ છે. જેમ ચંદન ઘસાય ત્યારે જ એની સુગંધ નીકળે, એમ જ પોતાના લોકો જોડે લડવું બહુ કઠિન છે. કારણ કે ત્યારે સાચું કહેવું કે નહીં એક વિચાર મનમાં દ્વંદ્વ આવી જાય. અહીંયા અર્જુનની સાથે સામે પોતાના છે એટલે પોતાની જોડે પહેલા લડવું પડે, પછી પોતાના લોકો જોડે લડવાની હિંમત આવે. એટલે હવે યુદ્ધ બહાર જે ચાલતું હતું, જો બે ભીતર હોય, બે યુદ્ધો, એક બાહ્ય યુદ્ધ, એક આંતરિક યુદ્ધ, આ બે પ્રકારના યુદ્ધો હોય છે. અને આ બંને યુદ્ધમાં, કારણ કે જ્યાં સુધી અંતઃકરણમાં યુદ્ધ ચાલે છે ત્યાં સુધી બહારનું યુદ્ધ જીતવું બહુ અઘરું છે. એટલે જ ધર્મ બે પ્રકારનો છે, જેમ ક્રિયાકાંડમાં છે અને એક અધ્યાત્મમાં છે. એક તમારા અંતઃકરણનો ધર્મ, આધ્યાત્મિકતા, અને બીજું ધાર્મિકતા. આ બંને રીતે યુદ્ધ લડવાના છે, બંનેના ઉપાયો અને સોલ્યુશન શોધવાના છે. બહાર આચાર વિચાર વ્યવહાર દ્વારા અને અંદર ઉત્તમ વિચાર દ્વારા, આ બંને પ્રકારના યુદ્ધો છે. અને આ બંને યુદ્ધ કઈ રીતે જીતવા, એટલે અર્જુન હવે બહારનું યુદ્ધ ભૂલી ગયો છે. જો ભગવાન બહારના યુદ્ધમાં હથિયાર વગરના છે, કે હથિયાર નહીં લઉં સારથી બનીશ. ભગવાનને થયું એ તો ખબર નહોતી કે અંતકર્ણના યુદ્ધમાં સારથી બનવું પડશે, પણ અહીંયા મારા ઉપદેશની તલવાર મારે ઉપાડવી પડશે, મારા વિચારોની તલવાર મારે ઉપાડવી પડશે, અને ત્યારે આ જે દુર્વિચારો રૂપી અસુરો છે એને હણ્યા વગર આ અંતકર્ણનું યુદ્ધ જીતી નહીં શકાય. અને મહાપ્રભુજી આપણને બંને યુદ્ધ, જો ને ષોડશ ગ્રંથમાં તમે જુઓ, વિવેક, ધૈર્યાશ્રય, નવરત્ન, આ બધા અંતકર્ણના યુદ્ધોને જીતવા માટે છે. અને સિદ્ધાંત રહસ્ય, પછી સિદ્ધાંત મુક્તાવલી, આ બધા જે ગ્રંથો છે જેમાં સેવા કરવી, આમ કરવી, આ રીતે કરવું, ભક્તિ વર્ધની, સેવાયામ, આ કથાયામ, આ બધા બાહ્ય યુદ્ધોને લડવાના છે. આ બંને ગુરુ બંને રીતે કૃપા કરે છે, તમને બાહ્ય યુદ્ધમાં પણ સારથી બની જાય અને અંતકર્ણના યુદ્ધમાં પણ. એટલે જ મહાપ્રભુજી અંતકર્ણ પ્રબોધ નામનો ગ્રંથ લખ્યો. જ્યારે પોતાની સાથે દ્વંદ્વ થાય, અંતઃકરણ મદવાક્યમ સાવધાન તયા શૃણી કૃષ્ણાત્પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ ચાંડાલી જેદરાજ પત્ની જ્ઞાતા રાજ્ઞા ચ માનિતા કદાચિત અપમાને વા મૂલત કાક્ષતિર ભવેત પ્રૌઢાપિ દુહિતા યદ્વત સ્નેહા ન પ્રેષ્યતે વરે તથા દેહે ન કર્તવ્યમ વરસ્તુષ્યતિ નાન્યથા. કેવો અદ્ભુત મહાપ્રભુજી અંતઃકરણ પ્રબોધ નામનો ગ્રંથ લખ્યો છે. કેવો અદ્ભુત મહાપ્રભુજી વિવેક ધર્યા છે. જો સાધારણ રૂપે વિવેક આપણે કોને કહીએ, જે બોલવામાં, બેસવામાં, વ્યવહારમાં જે વિવેકી હોય એને કહીએ આ બહુ વિવેકી છે. પણ વિવેક ધૈર્યાશ્રયનો વિવેક એ બાહ્ય વ્યવહારનો વિવેક નથી. નવ પ્રકારના વિવેક મહાપ્રભુજી આપ્યા, પણ અંતઃકરણના વિવેક, વિચારનો વિવેક આપ્યો. વ્યવહારનો વિવેક તો બધા જાણતા હોય, ઘણા લોકો બહુ વ્યવહારમાં વિવેકી હોય પણ અંતઃકરણનો વિવેક એમને ન ખ્યાલ હોય, એટલે અંતઃકરણથી ઉદ્વેગમાં રહેતા હોય. મહાપ્રભુજી અંતઃકરણનો વિવેક આપ્યો છે, નવ પ્રકારના વિવેક, અદ્ભુત. એક વૈષ્ણવ તરીકે તમારે આ સંસારમાં જીવવું હોય, સેવામય જીવન જીવવું હોય, તો સૌથી પહેલા વિવેક ધૈર્યાશ્રય ગ્રંથ વાંચી એ નવે નવ વિવેકને આત્મસાત કરી લો. જો એ આત્મસાત થઈ ગયા પછી સંસારનું કોઈ સંકટ તમારા સેવામાં નડતર રૂપ નહીં થઈ શકે, તમારી વૈષ્ણવી જીવનમાં કોઈ પણ વિક્ષેપ નહીં કરી શકે. કારણ કે સંસાર છે, સારા ખરાબ દિવસો તો આવવાના જ, દરેક પ્રકારના લોકો તમારી સામે આવવાના, તમને મળવાના, નડવાના,
પણ તમે અંતકણ જો તમારું તૈયાર છે ભક્તિ કરવા માટે તો બહારના વિક્ષેપો તમને નડી શકતા નથી. એટલે હવે ભગવાન અંતકણના યુદ્ધમાં પ્રવેશ કરશે. મન ખિન્ન બન્યું છે, નથી લડવું, નથી જીતવું, નથી ભોગવવું, આમ અનેક પ્રકારના વિચારો અંતકરણમાં ચાલી રહ્યા છે અર્જુનના. થયું જ્યારે બધાને મારીશ, બધા પુરુષો મરી જશે, સ્ત્રીઓ એકલી સમાજમાં, જો એના લોજિકો જુઓ, બધા ક્યાંથી ક્યાં લઈ જાય છે. દેખાયા છે સ્વજનો પોતાના, એને નથી મારવા, એટલે વ્યક્તિગત પ્રોબ્લેમને સમષ્ટિગત બતાવે છે. આખો સમાજ પાપમાં ગરકાવ થઈ જશે, સ્ત્રીઓ કેવલ રહી જશે, વર્ણસંકર પ્રજા પેદા થશે, ક્યાંય કોઈ વર્ણાશ્રમ ધર્મ જેવું નહીં રહે, બધા એકબીજાને પરણી જશે અને એનાથી બાળકો તો વર્ણસંકર પ્રજા પેદા થશે, પાપમાં બધા પ્રવૃત્ત થઈ જશે, આખા સમાજમાં કેવી દુર્દશા ફેલાઈ જશે. ભગવાન ઉભા ઉભા જુએ છે કે આ જાય છે ક્યાંથી ક્યાં, દુખે છે પેટમાં અને આખી દુનિયાનું પેટ દુખે એની કથા કરી રહ્યો છે કે પેટ દુખે ત્યારે ન દુખે એના માટે શું કરવું, દુનિયા ભરે કઈ રીતે ખાવું એની કથા કરે છે. ચોખ્ખું કહેને મારું પેટ દુખે તને દવા આપી દઉં, પણ હોશિયાર માણસ પોતાની ભૂલ ન સ્વીકારે, એ તો સંજોગો ઉપર નાખે, ધર્મ ઉપર નાખે, સમાજ ઉપર નાખે, વિચાર ઉપર નાખે. મારે તો દુનિયામાં શાંતિ જોઈએ છે એટલા માટે હું આ કહી રહ્યો. તું ઘરે શાંતિ રાખને ભાઈ, તું શાંત થા ને પહેલા, પણ પોતાને નથી રાખવું, એને દુનિયાને શાંતિ કરવી છે. અને આમ વિચાર કરી અનેક પ્રકારના તર્કો આપતા આપતા 45માં શ્લોકમાં કહે, અહો મત મહત પાપમ કર્તુમ વ્યવસિતાયમ રેત્રાજ્ય સુખ લોભેન હંતું સ્વજનમ ત્યતાહ. ઓહો કેવું મોટું પાપ થઈ જશે, આટલા મોટા પાપમાં હું કેમ બધાને ગરકાવ કરી શકું. જે યુદ્ધ ધર્મ યુદ્ધ એને લાગતું હતું, જે યુદ્ધ એને એમ લાગતું હતું કે ધર્મનો વિજય થવો જોઈએ, અમારો અધિકાર છે, પાપ કરી રહ્યા છે કૌરવો અને પાપને કારણે બધું પડાવી લીધું છે અને જો એમનું રાજ્ય થશે તો અધર્મ ફેલાઈ જશે, અધર્મની સ્થાપના થઈ જશે. એ વિચાર સાથે ભેગા થયેલા ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ, આ ધર્મ ક્ષેત્રમાં કુરુક્ષેત્રમાં ધર્મયુદ્ધ લડવા માટે ભેગા થયેલા લોકો, અને હવે ધર્મયુદ્ધ. અહો બહત મહત પાપમ, આનાથી મોટો બીજો કોઈ પાપ નથી એમ અર્જુનને લાગી રહ્યું છે. આખો વિચાર મોહમાં ફસાયો એટલે ધર્મ પણ અધર્મ લાગવા માંડ્યો. અને ભગવાનને વાંધો આ મોહ જોડે છે, એના અહંકાર સાથે છે, એના દુર્વિચાર સાથે છે. હમણાં સ્વજનો જોડે લડવા ભેગા નથી થયા, હમણાં યુદ્ધ પાપ અને પુણ્યની વચ્ચે થઈ રહ્યું છે, ધર્મ અને અધર્મની વચ્ચે થઈ રહ્યું છે. તારે અધર્મને સમાપ્ત કરવાનો છે એ વાત અર્જુન ભૂલી ગયો છે, અને સ્વજનોને મારીને રાજ્ય મેળવવાનું છે, અમારે સુખ ભોગવવાનું છે એવા હીન વિચાર અર્જુનના મનમાં આવી ગયા. અને જેના વિચાર નબળા થાય એનું આચરણ પણ નબળું થઈ જાય, એના લક્ષ્યો નબળા થઈ જાય. નાનું વિચારો તો બધું નાનું થઈ જવાનું, અને એમાં પણ મોટા પદમાં બેસેલા લોકોના વિચાર નાના થઈ જાય ને તો આખા સમાજે ભોગવવાનું આવે છે. અર્જુન યુદ્ધ લડીને લડ્યા વગર જતો રહેશે હાર માનીને તો આખું પાંડવ હારી જશે, ત્યારે સમાજનું શું થશે, પ્રજાનું શું થશે, ધર્મ શાસનનું શું થશે, એ કોઈ વિચાર અર્જુનને આવતો નથી. અને મોટા પદ પર બેસેલા વ્યક્તિઓ ભૂલ કરે ને તો એ ભૂલ કેવલ એ પોતે ભોગવવાની નથી હોતી, આખી પ્રજાએ ભોગવવાની હોય છે. તમે ઇતિહાસના પાનામાં જોઈ લો, મોટા પદ પર નેતાઓ યા મોટા પદ પર બેસેલા રાજાઓ યા ધર્મના મોટા પદ પર બેસેલા લોકો જ્યારે જ્યારે ભૂલ કરે છે ત્યારે ભોગવવાનું આખા સમાજે આવતું. ભગવાન આ પ્રોબ્લેમ સમષ્ટિગત છે, અને અર્જુનના વિચારો નબળા થયા એટલે આખા સમાજના આ પ્રોબ્લેમ એને વ્યક્તિગત દેખાવા લાગ્યો કે આ તો મારો પર્સનલ પ્રોબ્લેમ છે એવું દેખાવા લાગ્યું. અને ભગવાન પર્સનલ પ્રોબ્લેમના સોલ્યુશન માટે આવ્યા જ નથી,
આ વિચ જો તમારા હાથમાં બાંધેલી ઘડિયાળ મોડી પડે તો તમે એકલા મોડા પડો, પણ ગામનું ટાવર મોડું પડે ને તો આખું ગામ મોડું પડે. આપણો ચહેરો કાળો થાય એનો વાંધો નહીં, પણ જો અરીસો કાળો કરી નાખો ને તો જે જુએ એને ચહેરા કાળા દેખાય. જ્યારે આવા, કારણ કે આ ધર્મયુદ્ધ છે, આ કોઈ રાજ્ય કે કોઈને વ્યક્તિને જીતાડવા કે સુખ દુઃખની વાત જ નથી. અને અર્જુન બહુ જ પર્સનલાઇઝ આ પ્રોબ્લેમને કરે છે, અને એટલું બધું પર્સનલાઇઝ કરે કે આ યુદ્ધના ઉદ્દેશ્યો જ ગુમાવી બેઠો. જે મહાન ઉદ્દેશ્યની સાથે યુદ્ધ થઈ રહ્યું હતું, એ યુદ્ધનું જે ધર્મ લક્ષ્ય હતું, એ ધર્મ હટી ગયું. એના ઉપર એણે સુખ, રાજ્ય, સ્વજન, ભોગ આ બધાને બેસાડી દીધા. અને મોટા પદ ઉપર નાની વૃત્તિઓ જ્યારે શાસન કરે છે ત્યારે આખા સમાજ એ ભોગવવાનું આવતું હોય છે. અને આ પ્રજાએ જોયું છે, આપણે આખી ભારત વર્ષની પ્રજાએ ઘણી વાર એ ભોગવ્યું છે કે જ્યારે આવા નબળા વિચારના લોકો મોટા મોટા પદ ઉપર આવ્યા છે, પછી એ કુટુંબ હોય, એ સામાજિક સંસ્થા હોય, યા કોઈ ટ્રસ્ટ હોય, યા કોઈ મંદિર હોય, યા કોઈ નેતા હોય, કોઈ રાજ્યની ગાદી હોય, જ્યારે જ્યારે ખોટા અને નબળા વિચારવાળા લોકો આવ્યા ત્યારે સમાજે ખૂબ ભોગવ્યું છે. પછી વ્યક્તિગત પાપ અને પુણ્યના હિસાબ નથી થતા. જો તમે પ્લેનમાં જતા હો ને અને પાયલોટનો ટાઈમ સારો ન ચાલતો હોય, એને ઊંઘ આવી જાય ને એ પ્લેન ક્રેશ કરી દે તો તમે મરી જ જાઓ ને. કેમ? કારણ કે તમે એને આધીન છો. એમ જ કોઈ, જેમ ભારતમાં કોઈ કાયદો એવો બને, લીધો હોય નિર્ણય સંસદમાં 400 લોકોએ, પણ ભોગવવું પડે 130 કરોડ લોકોએ. નિર્ણય લીધા આટલા લોકો, પણ નાના કોઈ પદ ઉપર લેવાયેલો નિર્ણય કેવલ એનો નિર્ણય નથી હોતો, ભોગવવાનું આખા પ્રજાએ આવતું. એમ અર્જુનનું યુદ્ધ ન લડવું એ કેવલ એનો પ્રોબ્લેમ નથી, એ ભાગી ના જ શકે, એને તો ઉભા રહેવું જ પડે. કારણ એ યોદ્ધા છે, એ ક્ષત્રિય છે, એ રાજા છે, એને તો ધર્મનું શાસન સ્થાપવું જ પડે. ન ઈચ્છા હોય છતાંય લડીને ધર્મને જીતાડવો પડે જ, કારણ કે એ યુદ્ધની અસર કેવલ એ 5 ઉપર નથી થવાની, એના ઉપર નથી થવાની, આખી પ્રજાએ ભોગવવાનું છે. એટલે અમુક પદ પર બેઠા પછી તમારા વ્યક્તિગત પ્રોબ્લેમો ન ચાલે. હવે પ્રાઇમ મિનિસ્ટર એમ કે મને તાવ આવે છે ને અહીંયા યુદ્ધ લડાયો હોય, અને કે ના હું તો ઘરે બેઠો રહીશ, ચાલે? કોઈ ગૃહમંત્રી હોય બેઠો રે, ચાલે? એને જવું જ પડે, ગમે તેવા એના પોતાના પર્સનલ સંજોગ, એના દીકરાના લગ્ન હોય તો એ છોડીને જવું પડે યુદ્ધના મેદાનમાં સૈનિકોનો પ્રોત્સાહન આપવા માટે. કારણ કે હમણાં પર્સનલ એ જે પદ ઉપર છે એ એનું વ્યક્તિગત પદ નથી, એનું વ્યક્તિગત જીવન નથી, એ સામાજિક જીવન જીવી રહ્યો છે. જ્યારે તમે કોઈ એવી પ્રવૃત્તિ પસંદ કરો છો કે જે સામાજિક પ્રવૃત્તિમાં આવે છે, જેની તમે ઘણા બધા લોકોનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હો, ત્યારે તમારા વ્યક્તિગત પ્રોબ્લેમો કોઈ માન્ય રાખતા નથી. પણ એને જીતવું અનિવાર્ય છે, એની ઈચ્છા હોય કે ન હોય. એટલા માટે અર્જુનના વિચારો અત્યારે કોઈમાં, અને એકવાર તમે જોવા જાઓ તો અર્જુનના મુખમાંથી નીકળેલા શબ્દો જાણે એમ લાગે કે ધૃતરાષ્ટ્ર બોલી રહ્યો હોય. મામકાહા પાંડવાશૈવ, જે મોહ ધૃતરાષ્ટ્રના મનમાં છે એ ક્યાંક ટ્રાન્સફર થઈને અર્જુનના મનમાં આવી ગયો. મારું આમ થશે ને અમારા આમ થશે ને મારા સ્વજનો ને મારા સંબંધીઓ, આ મામકાહા અને પાંડવાશૈવ, આ મારું તારું ધૃતરાષ્ટ્ર બોલે બરાબર, પણ અર્જુન ક્યાંથી બોલી રહ્યો છે? ભગવાનને તો એ આશ્ચર્ય લાગે છે. અને આ કોઈ પહેલી વાર યુદ્ધ લડતો એવું તો છે નહીં, ઘણા યુદ્ધો લડ્યા છે, ઘણાને માર્યા છે, ઘણાથી જીત્યો છે, છતાંય આજે જાગેલો મોહ. અને સંજય છેલ્લા શ્લોકમાં પ્રથમ અધ્યાયના કહે, એવ મુક્ત્વા અર્જુન સંખે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સશરમ ચાપમ શોક સંવિજ્ઞમાન સહ. સંજય કહેવા લાગ્યા, આમ બોલી અર્જુને પોતાનું ગાંડિવ મૂકી અને રથ ઉપર નિરાશ થઈને બેસી ગયા. હવે હું યુદ્ધ નહીં લડી શકું. ભગવાને કહ્યું તને સમજાવીશ, પણ અત્યારે 6 વાગી ગયા છે, એટલે કાલે સાંખ્ય યોગ
કર્મનો સિદ્ધાંત ભગવાન આપણને સમજાવશે. કેમ ભગવાન લડવાનું કે છે, કઈ રીતે લડવાનું કે છે, કઈ રીતે કર્મ કરાય, અને કર્મ કર્યા છતાંય એ કર્મના ફળ ન ભોગવવા પડે એ ચાવી, એ યુક્તિ ભગવાન કાલે આપણને આપશે. આજની કથાને વિરામ આપતા બોલો ગોવર્ધન નાથ કી જય, વલ્લભા દેશ કી જય, ગીતા મૈયા કી જય, ગંગા મૈયા કી જય.